રામ હરે રામ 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 હરે હરે. ઓકે, વી આર લાઈવ. તો ચાલો, ઇંગ્લિશમાં હતું પણ જે કંઈ પણ તમને સમજ પડી હોય, બિલકુલ એવું નહીં રાખવાનું કે મેં આવું સાંભળ્યું ને આવું નહીં હોય કે શું હશે, રાઈટ? સો ચાલો, કોણ કહેશે વન બાય વન? હરે કૃષ્ણ. મિથુલ ભટ્ટજી યુગાન્ડાથી. અવાજ નથી આવતો, મ્યુટ છો તમે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મેં હમણાં જ પાછળથી જોઈન કરી હતી એટલે આખું ઇન્ટરવ્યુ જોઈ નથી શક્યું, ક્ષમા કરશો. ઓકે, પાછળથી જોયું એમાં કંઈક નોટિસેબલ કંઈક ના લાગ્યું? ના, હમણાં લાસ્ટ 3 કે 4 મિનિટ જ જોયું. ઓહ, ઓકે ઓકે, થેન્ક યુ. મિતુલજી, તમને આ કોર્સની ખબર કેવી રીતે પડી હતી? મારા ભાઈ શૈલેષ ભટ્ટ છે ને, એ હા. રેગ્યુલર 6-1 મહિનાથી આમાં જ છે અને ઘણા સમયથી મને જણાવતા હતા, પણ સમય ને એવું મેચ નતું થતું. પછી એક દિવસ મેં જાતે જ નક્કી કર્યું અને નવી બેચ આવતી હતી તો મેં જોઈન કરી દીધું. અત્યારે બી હું રોજ જોઈન કરું ત્યારે મારો ઓફિસ ટાઈમ ચાલુ હોય છે. આપણો અહીંનો અને ઇન્ડિયાના ટાઈમમાં 2.5 કલાકનો ફરક હોય છે. ઓહો. તમે આપણે જયારે 8:30 ની બેચ હોય ત્યારે મારો ઓફિસ અવર ચાલુ હોય છે, 5:30 વાગ્યા હોય છે અહીંયા. ઓહો. પણ બધી ભગવાનની ઈચ્છા છે એ પ્રમાણે આપણે કરીએ છીએ અને એ થઈ ગયું છે. મારું ધાર્યું તો કઈ થતું જ નથી. એમની કૃપા વગર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઘણા બધા ડિવોટીઝ છે યુએઈ માં ને બધા, એમને ચાલુ ઓફિસે બધા કનેક્ટ થતા હોય છે. એક વિલાસ વિસ્પુતે પ્રભુ છે, એમને પણ હંમેશા ઇઝ ઇન અબુધાબી આઈ થિંક, તો હંમેશા ચાલુ જ હોય જોબ અને ઈ કેન કનેક્ટ. બહુ જ જબરદસ્ત. હરી બોલ, ખૂબ ખૂબ ધન્યવાદ. યસ, લલિત કુમાર વેદ પ્રભુ, તમારો પ્રતિભાવ કહેશો આ વિડીયો? પ્રભુજી, હરે નો મીનિંગ સમજાયો, એનર્જી ઓફ ધ ગોડ, અને કૃષ્ણ એટલે સુપ્રીમ પર્સનાલિટી, અને એની સાથે કનેક્ટ થવા માટે હરે કૃષ્ણ મહામંત્ર આપ્યો છે. સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું કે વાળ શું કામ કાપી નાખે છે. પછી ડ્રેસ, ડિવોટી માટેનો ડ્રેસની વાત કરી, અને ત્યારે 10,000 ડિવોટી હતા એમ એ સમયે. અજુગતું લાગે ને, કેવું ફોરેનમાં ઉછર્યા હોય, જેના જન્મથી જ મા બાપને જેમને સ્વૈર વિહારી જોયા હોય એવા લોકો હરે કૃષ્ણ મંત્રનો જપ કરે. બહુ જબરદસ્ત. એકચ્યુઅલી ઇન્દિરા ગાંધીની પાસે એમને એપોઇન્ટમેન્ટ લીધી હોય છે. સી વોઝ અ પ્રાઇમ મિનિસ્ટર. તો કે આ બધા 10,000 જણાને લાવ્યો છું, એમની સિટીઝનશીપ અને કેટલાક લોકો માટે વિઝા ને એ બધું. તો ઇન્દિરા ગાંધી બહુ જ શોર્ટ ટાઈમ આપે પ્રાઇમ મિનિસ્ટર. તો એ કહે છે કે શું ખાતરી કે આ લોકો સીઆઈએ ના એજન્ટ નથી? સીઆઈએ મીન્સ ગુપ્તચર સંસ્થા. પ્રભુપાદ he laughs very jovially, કે સીઆઈએ ના એજન્ટ હોય તો સવારે 3:30 વાગે શિયાળાની કડકડતી ઠંડીમાં ઉઠીને ઠંડા પાણીથી નાયા પછી મંગલ આરતી અટેન્ડ કરે, અને પછી 2 કલાક સુધી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરે. અને ઓનિયન ગાર્લિક મીટ તો તમે છોડી દો, ઓનિયન ગાર્લિક વગરનું ખાય છે. તો આ બધું ક્યાંથી કરે છે? તો ઇન્દિરા ગાંધી સમજી ગયા, ઇમિડિયેટલી સી સાઇન્ડ અપ, સેન્કશન. સો like that so many people got transformed. Actually એવું કહે છે, he had a potential, he had a power of ચૈતન્ય મહાપ્રભુ. અને સત્યાવીસ અવતાર હતા. ચૈતન્ય મહાપ્રભુ 550 વર્ષ પહેલા આગાહી કરી હતી કે 550 વર્ષ પછી મારો સેનાપતિ આવશે અને વિશ્વના ગામે ગામ, નગરે નગરમાં આ હરિનામનું સંકીર્તન ચાલુ કરશે. ક્રિશ્ચિયાનિટી નો બોલ્યા ને પ્રભુજી કે ક્રિશ્ચિયાનિટી કેમ ફેલ રહી? યસ સમજાવી નથી શક્યા ભગવાન વિશે. એવું તે એક્ઝેક્ટલી બહુ જ મહત્વનો પોઈન્ટ પકડ્યો પ્રભુ તમે. મારે એકચ્યુઅલી એની ઉપર પ્રકાશ પાડવાનો હતો કે એકચ્યુઅલી ક્રિશ્ચિયાનિટી ફેલ થઈ ગઈ છે એટલા માટે તમારો ધર્મ ચાલે છે એવો પ્રશ્ન પૂછે છે. તો પ્રભુપાદ તો એટલા બોલ્ડ ને બોલવામાં તો he is so straightforward. Sometimes people said કે he is so rough in speaking, but he had very small time. એમની પાસે 70 વર્ષ થઈ ગયા હતા જિંદગીના, અને he knew કે any time he has to go, so he has to give very crystal clear answer. He cannot give આમ તેમ ગોળ સારું લાગે એવું ના, સુગર કોટેડ નહીં, સીધું જ કહી દે કે ભાઈ ક્રિશ્ચિયાનિટી હેઝ failed to connect your people, right? અને એકચ્યુઅલી જોવા જાવ ને તો અત્યારે આપણો ધર્મ પણ આમ જોવા જાવ તો ઇઝ ફેલિંગ. કેમ
કેમ કે આપણે લોકોને ફિલોસોફી નથી બતાવી શકતા. આપણી આવી સરસ ભગવદ્ ગીતા છે, આપણે આપણા નવી જનરેશનને આપણે એને શીખવી નથી શકતા. તો પછી એ જનરેશન જ્યારે મોટી થાય તો પછી એ સ્વાભાવિક રીતે સ્પિરિચ્યુઆલિટીમાં, રિલિજિયસનેસમાં, અથવા તો આપણું જે ખરેખર ભારતની ધરોહર છે આધ્યાત્મિક જ્ઞાન, એમાં એને ક્યાંથી ગર્વ આવે, ક્યાંથી એને વિશ્વાસ બેસે કે જીવન તો આ પ્રમાણે જીવવું જોઈએ, રાઈટ? દે વિલ નેવર. એટલે ધેટ્સ વાય ઇસ્કોન તરફથી જે આ ચાલી રહ્યું છે, રિયલી આઈ એમ સો, મને એટલો બધો આનંદ થાય છે કે એટલીસ્ટ જે યંગ જનરેશન છે તે વિલ કમ. કારણ કે ઘણા બધા મા બાપ આવે છે અને મા બાપ પોતાના બાળકોને કહે, અને ના કે તો પણ, દાખલા તરીકે મેં મારા બાળપણમાં જોયું છે કે મારા પિતા જે છે એ ભગવદ્ ગીતા મેળવવા માટે કેટલી હદ સુધી કેટલા બધાને એ કરતા હતા, અને એમની પાસે અલગ અલગ ટાઈપની કેટલી બધી એ હતી સંસ્કરણ. અને વન ડે હી બ્રોટ પ્રભુપાદ's ભગવદ ગીતા. હી વોઝ સો હેપી, રાઈટ? અને સ્ટીલ ધેટ ઇઝ ધેર. આઈ થિંક ઇટ ઇઝ લેટ 1990 ની હશે કદાચ, રાઈટ? ઇટ ઇઝ સ્ટીલ ધેર. અને મસ્ત કવર ચડાવીને યુઝ ટુ રીડ એવરી ડે. તો બાળકને કહેવાની જરૂર નથી, બાળક જોવે ખાલી કે મારા પપ્પા શું કરે છે, મારી મમ્મી શું કરે છે, અરે ક્લાસ કરે છે, શેના ક્લાસ કરે છે, બસ એને એટલું ખબર પડે. પછી એ બીજ એનામાં જતું રહ્યું, એની બીજ છે પાંગરશે ધીમે ધીમે. અને હવે તો આપણા કિડ્સના ક્લાસ ચાલે છે, આરતી અકડામાંથી છે, ઇવન અત્યારે તો પર્સનલ ક્લાસીસ જેવા, મે બી 5-7 કિડ્સ જ છે. કેટલું એટેન્શન મળે 1-to-1, હે ને? આવું કેવી રીતે મળે? અને યુથના ક્લાસીસ ચાલે છે, કલ્પના પટેલ માતાજી લે છે, એમાં પણ. સો ઇટ્સ અ રિયલી વન્ડરફુલ ઓપોર્ચ્યુનિટી વી શુડ ઓલ ગ્રેબ. અને એમને હરે કૃષ્ણ મહામંત્રને જપ કરવાનો જે મહિમા બતાવ્યો, બહુ જબરદસ્ત. એમને શું કીધું? ઇટ ઇઝ અ ટ્રાન્સેન્ડેન્ટલ વાઇબ્રેશન. આપણે કોઈ પણ ફિલ્મનું ગીત ગાઈએ કે બીજું કંઈક બોલતા હોઈએ, કોઈ પણ આમ તમે એમ કવિતાઓ ગાઓ, એના જેવું નથી. આ દિવ્ય છે, ટ્રાન્સેન્ડેન્ટલ છે, બરાબર? જેટલું પણ આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જેટલું સાંભળશું ને આપણે, એને પૂછ્યું હતું પ્રશ્ન કે આ સાંભળીને બોલવાનો છે ને, એટલે કે યસ, યુ હેવ ટુ હિયર. જેટલું પણ સાંભળશું આપણું અવર કોન્શિયસનેસ ગેટ્સ ટ્રાન્સફોર્મ, રાઈટ? અને લાખો લોકોનો અનુભવ છે. એવું નથી કે એક બે એકા દુક્કા છે કે પ્રભુપાદ કંઈ ખોટું કહેવા આવ્યા હતા. પ્રભુપાદને એક જણે પૂછ્યું, પ્રભુપાદ ખરેખર આ હરે કૃષ્ણનો જપ કરવાથી ભગવાનના ધામમાં જવાશે, ખરેખર આધ્યાત્મિક પ્રગતિ થશે? અને પ્રભુપાદ મોર્નિંગ વોકમાં હતા, એકદમ યુ ટર્ન લઈ લીધો, ઊંધા ફરીને કે હેવ આઈ કમ ટુ ફૂલ યુ? કે અમેરિકા આવ્યો છું ભારતથી, તમને બધાને દગો દેવા માટે આવ્યો છું? એમ આઈ ફ્રોડ? આવા શબ્દો યુઝ કરે છે પ્રભુપાદ. કેન યુ ઇમેજિન, રાઈટ? હી વોઝ સો કોન્ફિડન્ટ કે જે કોઈ પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરશે, હી વિલ ગેટ ટ્રાન્સફોર્મ. તમારા જીવનમાં તમને એક નવી દ્રષ્ટિ દેખાશે કે જે તમે હજી સુધી નથી જોઈ. એટલે આ વિડીયોનું બહુ જ મહત્વ છે. જે ભૂલી ગયા છે અને પશુ જ સમાન થયા ને શરૂઆતમાં. યસ, બહુ એ બી બહુ મહત્વનો પોઈન્ટ હતો કે આપણે બધા જીવી રહ્યા છીએ, આપણને એમ લાગે છે કે આપણે સાયન્ટિફિકલી પ્રોગ્રેસ કરી રહ્યા છીએ. પ્રભુપાદ એકચ્યુઅલી આના અનધર ડિસ્કોર્સિસમાં બતાવે છે કે આપણે બધાને એવું લાગે છે કે હવે તો સાયન્સે કેટલું આ શોધી કાઢ્યું, પેલું શોધી કાઢ્યું, આપણાના મટીરિયલ કમ્ફર્ટના સાધનો, કે આપણને એશો આરામના બધા સાધનો શોધી કાઢ્યા. પણ પ્રભુપાદ કહે છે ઇટ ઇઝ નથિંગ બટ એનિમલ લાઈફ, પશુ જીવન છે. કેમ? તો કે આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, આ 4 વસ્તુ તો પશુમાં પણ હોય છે, રાઈટ? હી કેન, આપણને એસીમાં જેટલી પેલા જેને કહેવાય ને કે લાખો રૂપિયાના બેડમાં ને રૂમમાં આપણને જેટલો ઊંઘવાનું તૃપ્તિ થતી હોય છે, એ જ ઊંઘવાની તૃપ્તિ જે છે, પ્રભુપાદ કહે છે સ્ટ્રે ડોગ માને કે જે ગલીમાં ને એમાં રખડતા જે કૂતરા હોય, એને પણ એ જ આનંદ મળે છે ઊંઘવાનો. આપણને જે વાનગીઓ ખાવાનો આનંદ મળે છે, એવો જ આનંદ એને કંઈ પણ પેલું બચ્ચું કુચ્ચું ખાવામાં મળે છે. સો ધેર ઇઝ નો ડિફરન્સ આપણામાં અને પશુમાં, અનટિલ અનલેસ વી કમ અબાઉટ ધ એનિમલ લાઈફ. આપણે મનુષ્ય તરીકે વર્તન કરીએ, આપણે ભગવદ્ ગીતાને સમજવાનો પ્રયત્ન કરીએ, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, ધેન વી કમ અબાઉટ ઇટ, રાઈટ? સો બહુ સરસ પ્રભુ, તમે બહુ ધ્યાનથી સાંભળ્યું છે. યુ હેવ નોટેડ. બીજું કહી દીધું ને, ગોડ મીન્સ કૃષ્ણ. ગોડ મીન્સ કૃષ્ણ, યસ. એનર્જી ઓફ ગોડ, હરે એટલે ભગવાનની, અને ગોડ મીન્સ કૃષ્ણ. ગોડ મીન્સ કૃષ્ણ. હરે એટલે આહલાદીની શક્તિ, રાધા રાની, રાઈટ? ભગવાનની
શક્તિઓ જે છે એમાંની એક શક્તિ છે આહલાદીની શક્તિ, ભગવાનને આનંદ આપવા વાળી. એટલે હરે એટલે એ રાધા રાણી અને કૃષ્ણ એટલે કૃષ્ણજી પોતે. એકચ્યુઅલી ભગવાન જે છે એમના ભક્તો દ્વારા એમને બોલાવીએ તો બહુ ગમે. અને રાધા રાણી છે એ બહુ દયાળુ છે. કોઈ નવો ભક્ત હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતો હોય કે ભગવદ્ ગીતા સાંભળતો બોલતો મનન કરતો ચર્ચા કરતો હોય તો રાધા રાણી કે કૃષ્ણજી જુઓ ને, કૃષ્ણસિંહ પેલો ભક્ત કેટલો સરસ છે, મારા કરતા પણ વધારે સારી રીતે તમારી સેવા કરવા માંગે છે, એમને તમે પ્યોર ડિવોશનલ સર્વિસ આપો. અને જ્યારે ભક્ત કહે એટલે ભગવાનને આપવું પડે છે, રાઈટ. સો વેરી અમેઝિંગ આ મંત્રનો પ્રભાવ છે. પ્રભુપાદના ગુરુ શું નામ હતું? ભક્તિ સિદ્ધાંત સરસ્વતી. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. એમને પ્રીચિંગ ચાલુ કરતા પહેલા એ ચૈતન્ય મહાપ્રભુના જન્મસ્થળ નવદ્વીપ માયાપુર ધામે ગયા અને ત્યાં એમને 1 મહિનામાં 1 કરોડ એટલે 1 વર્ષમાં 12 કરોડ અને 9 વર્ષ સુધી, લગભગ 9 થી 9.5 વર્ષ સુધી ત્યાં રહીને એમને 100 કરોડથી વધારે હરે કૃષ્ણ મહામંત્રના જપ કર્યા. અને પછી જે પ્રીચિંગ ચાલુ કર્યું છે એમને ભગવદ્ ગીતાનું ને ભાગવતમનું, બહુ એટલું જબરદસ્ત પ્રીચિંગ કે એમને 64 મઠોની સ્થાપના કરી દીધી. દેશ વિદેશમાં એમને પોતાના શિષ્યોને પણ મોકલ્યા. He was very clear કે આ જે ભગવાનનું જ્ઞાન છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, that has to be distributed. That has to be distributed. એટલે પ્રભુપાદ જે છે એમના ગુરુના આદેશથી જ આ રીતે આગળ વધીને આ જ્ઞાન જે છે એ વહેંચવાનો આપણને બધાને કહીને ગયા છે. તમને બધાને ખબર પડે તો તમારા સુધી નથી રાખવાનું, તમારે એને વહેંચવાનું છે. જે જ્ઞાન, આ જ્ઞાન કેવું છે, જેટલું વહેંચો એટલું વધે. એટલે તમારે જરૂર બીજાને કહેવાનું છે, નોટ બનાવવાની, બીજાને કહેવાનું, મનન કરવાનું, ચર્ચા કરવાની, રાઈટ. કારણ કે ઘણી વાર ચર્ચા કરો ને તો ઘણું બધું જાણવા મળે, રાઈટ. જેવી રીતે મેં હમણાં પ્રશ્ન પૂછ્યો, લલિત કુમાર પ્રભુએ એક કરીને કેટલા બધા પોઈન્ટ કીધા, રાઈટ. સો દેટ્સ હાઉ વી નો. સો 7મો અધ્યાય છે પરમેશ્વરનું જ્ઞાન. કાલે મેં કીધું હતું કે આજ 7મા અધ્યાયથી એક નવી શૃંખલા ચાલુ થઈ રહી છે. તે શું છે? કોણ કહે છે? ભક્તિ યોગ. ભક્તિ ચાલુ થાય છે. યોગ. પહેલા 6 અધ્યાયમાં કર્મ યોગ દ્વારા ભક્તિ, છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન યોગ દ્વારા ભક્તિ. પણ વચ્ચે જે છે ને એ ક્રીમ છે. દાખલા તરીકે સેન્ડવિચ હોય, એમાં વચ્ચે ચીઝની સ્લાઇસ મૂકી હોય, રાઈટ. સો સૌથી વધુ જે કિંમતી હોય વચ્ચે હોય. બીજો દાખલો આપો તો, વચ્ચે હોય એમાં એ કિંમતી હોય છે એનો દાખલો આપો. ચાલો, કોણ કહેશે? રાજા જતા હોય તો આગળ પાછળ સૈનિકો હોય. હા, રાજા એની આગળ પણ સૈનિકો હોય, પાછળ પણ. ડબ્બીમાં સોનાની વીંટી. હા, ડબ્બીમાં સોનાની વીંટી. સુમેરુ મણકો. હા, સુમેરુ મણકો પ્રભુજી. સુમેરુ મણકો. હા, તો ડાબડી હોય તમારી ઘરેણાની, તો એમાં 2 બાજુ ઉપર નીચે કવર હોય અને વચ્ચે તમે ઘરેણું મૂકેલું હોય, રાઈટ. સુમેરુ મણકાની બંને બાજુ માળા હોય છે, માળાના મણકા, રાઈટ. તો કેટલા બધા દાખલા છે. શ્રેષ્ઠ વસ્તુ હંમેશા સેન્ડવિચ. સેન્ડવિચ. યસ, સેન્ડવિચમાં ચીઝની સ્લાઇસ વચ્ચે મૂકી હોય છે, રાઈટ. સો એવરીથિંગ. પ્રભુજી યુવાની કહી શકાય, યંગ એજ. હા, ઓકે. યંગ એજ ઇઝ બિટવીન ઓલ્ડ એજ એન્ડ ચાઇલ્ડહુડ. બરાબર ને? બહુ સરસ. તો આ રીતે બધી જ શ્રેષ્ઠ વસ્તુઓ છે એ કવર કરીને રાખવામાં આવે છે. કારણ કે એ સિક્રેટ હોય છે. તમારા ઘરમાં પૈસા હોય તો તમે કેવી રીતે રાખો? તમે કપબોર્ડમાં રાખો ને, કપબોર્ડમાં બી તમે કોઈ બોક્સ કે કાંઈ એમાં રાખો, રાઈટ. એવી રીતે તો આ જ્ઞાન જે છે એ વચ્ચેના 6 અધ્યાયને આગળના 6 અને પાછળના 6 અધ્યાય વડે કવર કરી લેવામાં આવે છે. આ અધ્યાયને પરમેશ્વરનું જ્ઞાન કહેવામાં આવે છે, સંપૂર્ણ સત્યનું જ્ઞાન. હરી બોલ. આ ફોટો છે એના વિશે કંઈક કહેશો? જાતે અનમ્યુટ કરીને બોલવાનું છે. આ ચિત્ર વિશે. હરે કૃષ્ણ. કારણોદક્ષાઈ વિષ્ણુ છે, અથવા મહાવિષ્ણુ પણ કહેવાય છે. એમના દરેક રંધ્રમાંથી એક બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ રહી છે, એનું દર્શાવે છે. હરિ બોલ. હરે કૃષ્ણ. ધન્યવાદ. બીજું શું દેખાય છે આમાં? એક યુનિવર્સની અંદર વિષ્ણુ ભગવાન પોતે ક્ષીરોદક્ષ વિષ્ણુ તરીકે પ્રવેશ કરે છે.
હા, એ પણ દેખાય છે. પરફેક્ટ. તમે જોઈ રહ્યા છો? શંખ ચક્ર પદ્મ ગદા સાથે શયન કરી રહેલા દેખાય છે. હા, શંખ ચક્ર ચતુર્ભુજ સ્વરૂપ. વેરી ગુડ, અદ્ભુત. તો યસ, લેટ અસ સ્ટાર્ટ. કે આ જ્ઞાન કેવી રીતે મળે છે આપણને? આ અધ્યાયના મુખ્ય 5 ભાગ છે જે તમને અહીંયા દેખાઈ રહ્યા છે. સૌથી પહેલો ભાગ છે કૃષ્ણજી જે છે એ આ જે જ્ઞાન છે એ જ્ઞાનનો મહિમા કહે છે. એકચ્યુઅલી પદ્મ પુરાણ કરીને એક શાસ્ત્ર છે. એ પદ્મ પુરાણમાં ગીતાના પ્રત્યેક અધ્યાયનું એક આખું ચેપ્ટર આપેલું છે કે એનો મહિમા શું છે. રાઈટ? ગીતાનો દરેક અધ્યાયની એક ઘટના પણ આપેલી છે કે એ માત્ર એ અધ્યાયને ડેલી કરવા માત્રથી વ્યક્તિ જે છે ક્યાંથી ક્યાં પહોંચી જાય છે. ઇનફેક્ટ 18મા અધ્યાયના માત્ર 5 શ્લોક રોજે કરવાથી એક વ્યક્તિને ઇન્દ્ર બનાવી દેવામાં આવે છે. કેન યુ ઇમેજિન? એટલે ગીતાના અધ્યાયનું જબરજસ્ત મહત્વ છે. ઈચ વર્સ ઇઝ ઇમ્પોર્ટન્ટ. દરેક શ્લોક મહત્વનો છે અને એવરી વર્ડ ઓફ ઈચ શ્લોક ઇઝ ઇમ્પોર્ટન્ટ. દરેક શ્લોકનો શબ્દ પણ મહત્વનો છે. પણ ભગવાને દયા કરીને અમુક અધ્યાયમાં એનું જે મહાત્મ્ય છે એ પોતે પણ કહી દીધું છે શોર્ટમાં. રાઈટ? એવી રીતે તો 7મા અધ્યાયનું મહિમા કીધો છે. પછી ભગવાન જે છે એમની શક્તિઓ વિશે જ્ઞાન આપે છે 9 શ્લોકોમાં. કઈ પ્રકારની શક્તિઓ છે, એને કેવી રીતે ઓળખી શકાય, એના વિશે જ્ઞાન આપ્યું છે. ભગવાન કૃષ્ણની શરણાગતિ, કેવી રીતે એમને શરણાગત થવું, એના માટે 7 શ્લોકોનો ઉપયોગ કર્યો છે. કોઈ કહે કે અમારે શરણાગતિ નથી લેવી. આ શું ભગવાન વળી પોતાને હું ભગવાનને મારી શરણાગતિ લો, આવું બધું કહે છે. મારે તો દેવી દેવતા કે એ બધાની જ મારે પૂજા કરવી છે. અથવા તો કોઈ એમ કે ભગવાન જેવું કઈ છે જ નહીં, દેવી દેવતાઓ બી કાંઈ, બધું જ જે છે નિર્ગુણ નિરાકાર છે, અવ્યક્ત છે. તો એના વિશે ભગવાન સમજાવે છે 6 શ્લોકોમાં. અને છેલ્લે 5 શ્લોકોમાં બ્રહ્મણાથી લઈને ભક્તિ સુધી. બહુ જ સરસ. 7મા અધ્યાયથી જે જ્ઞાન શરૂ થાય છે ને, એકદમ ઘણા બધા સ્પિરિચ્યુઅલ કોન્સેપ્ટ્સની ક્લેરિટી આપી દે છે. શ્રી ભગવાન ઉવાચ મય્યાસક્ત મનઃ પાર્થ યોગમ યુજ્જન્મદાશ્રયઃ અવસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તત્શૃણુ. આ શ્લોકમાં અમુક શબ્દો રિપીટ થયા છે. 2 શબ્દ એવા છે કે જે આપણે આગળ પણ ચર્ચા થઈ હતી અને મહત્વના શબ્દો છે. કોણ કહેશે? જાતે જ અનમ્યુટ કરીને બોલવાનું. કયા 2 શબ્દ છે અને એનો અર્થ શું છે? હરે કૃષ્ણ. પ્રભુજી, પૃથા પુત્ર. ઓકે, એક તો બરાબર છે, પણ મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ. હા, શ્રુણુ તો છે, વેરી ઇમ્પોર્ટન્ટ. દિવ્યાંગ ગોસ્વામીજી, એક તો શ્રુણુ છે, બીજો કયો છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, તત્ક્ષણો જ એ જ યાદ છે કે સાંભળ. હા, બહુ સરસ, ધન્યવાદ. તત્ક્ષણુ જેટલા લોકોને પકડાઈ ગયો છે, નમન. બહુ સરસ. કેમ? તો કે સાંભળવાનું મહત્વ. ભગવાન જે છે પેલી જોવા જાવ ને તો પ્રભુપાદ એવું કહે છે કે ભગવાન અને ભગવાન વિશેનો માહિતી, એમનું જ્ઞાન, એમનો પ્રેમ, એ બધું કાન દ્વારા પ્રવેશે છે. અને આ ભૌતિક જગતની જે પ્રોબ્લેમ્સ છે અને ભૌતિક જગતની જે આપણા ઉપરનો પ્રભાવ છે ને, આ આંખો દ્વારા પ્રવેશે છે. વી હેવ ટુ બી વેરી કેરફુલ whom we are giving our eyes and whom we are giving our ears. જો અર્જુનજી કન્ફ્યુઝનમાં પડ્યા અથવા તો ભ્રમિત થયા એવું લાગે છે આપણને, પણ એનો પ્રોમ્પ્ટ શું હતો? ક્યાંથી સ્પાર્ક મળ્યો એ ઘટનાને? કે કેનાથી ભ્રમિત થયા? લલિત કુમાર પ્રભુ અથવા રેણુકાજી અનમ્યુટ કરી છે. કુટુંબ તરફ બધી લાગણીઓ, કુટુંબ તરફ લાગણીઓ રાખીને. લાગણીઓ પણ એની વચ્ચે જયારે રથ લઈ જવાનું થયું ત્યારે દ્રોણ અને ગુરુ દ્રોણ પાસે અને ભીષ્મ પાસે રથ લઈને ગયા ભગવાન.
એના કારણે. પરફેક્ટ, રાઈટ. એમને જોયું, પશ્યતામ, ભગવાન ત્યારે શબ્દ ઉપયોગ કરે છે, પશ્યતામ, તું જો. અને જેવું આપણે આપણી નજર કોઈને આપીએ છીએ ને, વી ગેટ કેપ્ટિવેટેડ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અર્જુને જોયું પોતાના ગુરુ, પોતાના દાદા, પોતાના કાકાના છોકરાઓ, પોતાના મામાઓ, સસરાઓ, વોટ્સએવર, ત્યાં જોયું અને તેમ માયા સિદ્ધિ અંદર આવી ગઈ. આવો જ દાખલો આપણે આગળ લઈએ છીએ. કોનો દાખલો આવે છે? માત્ર જોવા માત્રથી આખું જીવન ડિરેલ થઈ ગયું, એને કહેવાય કે નષ્ટ થઈ ગયું. ચારુલતામાં હા, કોણ બોલ્યું હમણાં કોઈએ બોલી ગયું? યસ, somebody spoke the name. પ્રભુજી નામ ભૂલાઈ ગયું. નારાયણ વાળું. અજામિલ. માત્ર કેટલો જોરદાર વેદાધ્યયન કરેલો વ્યક્તિ, રાઈટ? અને જસ્ટ બાય સીઈંગ કે અહીંયા આગળ એક વેશ્યા અને એક વ્યક્તિ, શુદ્ર વ્યક્તિ જે છે એ એકદમ જેને કહેવાય શરમ મૂકીને છડે ચોક જેને કહેવાય કે એવા કૃત્યો કરે છે, તો એને જોઈને જેને કહેવાય કે એનું પતન થઈ જાય છે, રાઈટ? સો દેટ ઇઝ વોટ આઈ મીન. જોવાથી આવું થાય છે. પણ અર્જુને જેવું જોયું, બ્રહ્મા પડ્યો, પણ પછી તરત શું કર્યું? હિયરિંગ, સાંભળવાનું, ભગવાનના મુખેથી સાંભળવાનું. જેમ જેમ સાંભળીએ શુદ્ધ ભક્તના મોહેથી ભગવાનના શબ્દો સાંભળીએ, આપણે ભગવાનના વિશે સાંભળીએ, એમની લીલાઓ વિશે, એમના ગુણ વિશે, એમના કર્મ વિશે, એમના રસાલા વિશે, એમના ધામ વિશે, જેમ જેમ સાંભળતા જઈએ, એમના ભક્તો વિશે, ભક્તોના જીવન વિશે, વી ગેટ પ્યોરિફાઈડ, રાઈટ? કૃષ્ણા ઇઝ વેરી બિગ ફાઇલ. જેવી રીતે કમ્પ્યુટરમાં તમે ઇન્ટરનેટ ઉપરથી મોટી ફાઇલ ડાઉનલોડ કરતા હો, તો ઘણીવાર તમને ખ્યાલ છે લોકો રાત્રે ઊંઘતી વખતે ડાઉનલોડ કરવા મૂકીને જાય અને પછી સવારે ઉઠે 6-8 કલાક પછી જોવે કે બરાબર ડાઉનલોડ થઈ ગઈ પૂરી, કારણ કે એટલો મોટો ડેટા હોય. કૃષ્ણા ગેટ્સ ડાઉનલોડેડ ફ્રોમ યોર ઇયર, રાઈટ? અહીંયા આગળથી સીધા ડાઉનલોડ થઈ અને જગ્યા ક્યાં ગ્રહણ કરે છે? હૃદયમાં, રાઈટ? એટલે ભગવાન કહે છે તત્ શૃણુ, માટે સાંભળ. સાંભળવાનું બહુ જ મહત્વ છે, રાઈટ? આપણે અત્યારે અહીંયા આગળ પાર્ટિસિપન્ટ છે, એમાંના કદાચ એવું કહી શકાય કે 50%થી વધારે જે છે પાર્ટિસિપન્ટ, તે રિપીટ. હા, આરતી માતાજી છે, 30મી બેચ છે. લલિત કુમાર વેદ પ્રભુ મે બી 14મી બેચ, રાઈટ? અમરીશ પ્રભુ મે બી 10મી બેચ. આઈ ડોન્ટ નો હાઉ મેની. વાય? Because they understood this point. This is basic instructions of Sri Krishnaji. આ એક પાયાની સૂચના છે. જેટલું સાંભળશું એ ઇવન તમે પોતે વાંચતા હો ને તો પણ એ રીતે વાંચવાનું ભગવદ્ ગીતા, કે તમે સાંભળો. તમે હરે કૃષ્ણ મહામંત્ર જપતા હો તો એ રીતે જપવાનો કે એક એક શબ્દ તમને સંભળાય. then it works like magic. મેજિક ઓછો પડે, શબ્દ નાનો છે એને વર્ણન કરવા માટે, રાઈટ? તત્સૃણુ, તું સાંભળ. એવું નથી કે અર્જુનજી એકાગ્ર નહોતા, એવું નથી કે અર્જુનજી આમ તેમ જોતા હતા કે આ પેલા દુર્યોધન શું કરે છે, ભીમસેન શું કરે છે, સેના બરાબર છે કે નહીં. અર્જુનજી એકદમ એકાગ્ર હતા. પણ અર્જુનજી દ્વારા ઇટ ઇઝ ઇન્સ્ટ્રક્ટેડ ટુ મી, મને કીધું છે, તમારા મને પ્રત્યેકને કીધું છે. તત્સૃણુ. ધીસ હેબિટ હેઝ ટુ બી કલ્ટિવેટેડ. આપણે આપણી સ્પિરિચ્યુઆલિટી ગુમાવી દીધી છે અથવા તો ભૂલી ગયા છીએ, એનું એકમાત્ર કારણ છે વી સ્ટોપ હિયરિંગ, ઓર વી આર હિયરિંગ બટ વી આર હિયરિંગ ફ્રોમ રોંગ સોર્સિસ, રાઈટ? ભગવદ્ ગીતા કે ભાગવતમ પણ જો તમે પરંપરામાં ના આવતું હોય એવી વ્યક્તિ પાસેથી સાંભળો. અયોગ્ય, દાખલા તરીકે આપણે શું સાંભળીએ છીએ? આપણે પ્રભુપાદના શબ્દો જ સાંભળીએ છીએ, રાઈટ? નથિંગ વી આર આઈ એમ સપોઝ ટુ એડ, ડિલીટ, મોડિફાય, રાઈટ? વોટ એવર હી હેઝ સેડ, વોટ એવર હી હેઝ ગિવન, that's what we are putting in the presentation and we are discussing, right? ના, આપણે તો પેલા 2 કલાક નેટફ્લિક્સ પર મૂવી સાંભળશું, જોશું અને સાંભળશું. ટીવી ઉપર બ્રેકિંગ ન્યૂઝ, હા આ જગ્યાએ કોણ જીતી રહ્યું છે ઇલેક્શનમાં, ફલાણી પણ જીતી રહ્યું છે, અચ્છા ઇન્ડિયા ન્યુઝીલેન્ડ મેચ ક્યારે થવાની છે, કોણ જીતે એવું છે, રાઈટ? વી ગીવ અવર ઇયર ટુ સો મેની પીપલ. ચાની લારી ઉપર, પાનના ગલ્લા ઉપર, અથવા તો વ્યર્થમાં બેઠા છે, ટાઈમ પાસ કરી રહ્યા છે, કાંઈ પણ ડિસ્કસ કરો.
આપણું કાન જેને આપશું ને, that will decide, પ્રભુપાદ કહે છે, that will decide what we will become in next life. આવતા જન્મમાં આપણે શું બનવાના છીએ એનો પૂરેપૂરો આધાર છે આપણે શું સાંભળીએ છીએ. જો ભગવદ્ ગીતા નહીં સાંભળીએ તો પ્રજલ્પ કરતા આવીશું, બીજું કંઈક સાંભળીશું. રાઈટ, આ બહુ જ સિક્રેટ છે, સ્પિરિચ્યુઅલ સિક્રેટ છે. ભગવાનને એવું નથી કે અર્જુનને એકાગ્ર કરવો છે. અર્જુનજી તો એકદમ એકાગ્ર જ છે બધી જ રીતે. તદ શિષ્યસ્તે અહમ સાતિ મામ ત્વામ પ્રપન્નમ. શરણે આવ્યો છે. જે માણસ શરણે આવે એ શું હોય, એ પોતાની જાતને મૂકી દે છે. તો આપણા માટે કહે છે તત્સુ. બીજું છે અસંશયમ. બીજો શબ્દ બહુ મહત્વનો શબ્દ છે, વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આપણો જન્મ જ સંશય સાથે થાય છે, અને અત્યારની જે સમાજ વ્યવસ્થા છે ને એ તો વધારે સંશય કરી દે. આપણે ખરેખર વિચારતા નથી, પણ આપણે આખું જીવન એટલા બધા ડાઉટ સાથે વિતાવીએ છીએ ને, ઇનફેક્ટ મરી જઈએ છીએ ડાઉટ સાથે. ઘણા બધા ડાઉટ હોય, સાચું કહેવા વાળું કોઈ છે જ નહીં આપણને. ભગવાન કહે છે કે હે પૂતા પુત્ર, તું સાંભળ કે કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી, મનને મારા મનોરથ કરી, યોગાભ્યાસ કરી મને સંપૂર્ણપણે જાણી શકીશ. આપણા મનમાં તો ઘણા બધા ડાઉટ હોય ને કે ભગવાન છે કે નહીં, અથવા ભગવાન છે પણ કૃષ્ણ ભગવાન છે કે નહીં. અચ્છા, કૃષ્ણ ભગવાન છે પણ એમને મારામાં કઈ રસ છે કે નહીં, એ તો ચાલ્યું જ જાય છે ને, જગતે અમે ચાલ્યા કરવાનું. રાઈટ, મારો ને એમનો કોઈ સંબંધ છે ના, કંઈ લાગતો નથી. રાઈટ, અનેક પ્રકારના ડાઉટ સાથે આપણે જીવતા હોઈએ. અને એવું નથી કે હું કહી શકું છું કે મારા બધા જ ડાઉટ નીકળી ગયા છે. વી આર ઇન અ પ્રોસેસ. રાઈટ, આપણે એક પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યા છીએ. વધતે ઓછે અંશે દરેકમાં કાંઈક ને કાંઈક ડાઉટ્સ હોય. તો એ ડાઉટ કેવી રીતે જશે? અને ડાઉટને દૈત્ય કીધો છે, સૌથી મોટામાં મોટો દૈત્ય. આપણને વિશ્વાસ જ ના હોય કે આ સૃષ્ટિ કોઈનાથી ચાલુ રહી છે. સૃષ્ટિ તો કે બાય ચાન્સ ચાલે છે. હવા તો બાય ચાન્સ ફૂંકાય છે, વરસાદ બાય ચાન્સ પડે છે, બાય ચાન્સ ધાન્ય ઉત્પન્ન થાય છે. ના તો બાય ચાન્સ થતું હોય તો કરી નાખો. બાય ચાન્સ ફેક્ટરીમાં ચોખાની ફેક્ટરી, ઘઉંની ફેક્ટરી, લોહી બનાવવાની ફેક્ટરી. વાય ઇટ ઇઝ નોટ ધેર? નથિંગ ઇઝ બાય ચાન્સ. આપણા ઘરમાં પંખો હોય તો પણ 1 ઉપર 2 ઉપર 3 ઉપર આપણે સ્પીડ વધારીએ ને આપણને ખબર પડે એટલે હવા વધી. તો આટલો બધો પવન જે બહાર આવતો હશે એને ખબર નહીં હોય કે કેટલી સ્પીડનો પંખો ચાલવો. એવરીથિંગ ઇઝ કેલ્ક્યુલેટેડ બાય હિમ. એટલે અસંશય, સંશયથી રહિત થવું એ મોટું વાત છે. સંશય દૂર કરવાની ભગવાનની જે ક્વોલિટી છે, એમનો જે ગુણ છે, એ ગુણને યાદ કરવા માટે અર્જુનજી અનેક નામોથી ભગવાનને બોલાવે છે. કયા કયા નામોથી બોલાવે છે? કે ભગવાન તમારો ગુણ છે સંશય દૂર કરવાનો, તો મારા સંશય દૂર કરી આપો. કયા નામથી બોલાવે છે? ચાલો, કોણ? કેશવ, કેસી નિષૂદન. કેશવ, કેસી નિષૂદન. હે, કેમ કેસી નિષૂદન? એને સંશયને શું લેવા દેવા? કેશવને જે રીતે નાશ કર્યો તો કેસી રાક્ષસ ને, એવી રીતે મારી શંકાને પણ તમે નાશ કરો. હરી બોલ. કેસી નામના રાક્ષસ, કેસી નામનો રાક્ષસ બહુ જ મોટો દૈત્ય હતો. કેવી રીતે આવ્યો હતો? એ કયા સ્વરૂપમાં આવ્યો હતો? ઘોડા સ્વરૂપમાં. ઘોડા બનીને આવ્યો હતો. જબરજસ્ત વિકરાળ ઘોડો. એક મારીને ભગવાને એને મારી નાખ્યો છે. રાઈટ. બીજું નામ? બીજું કયા નામથી બોલાવે છે જેથી કૃષ્ણજીનો આ ગુણ આવે છે? મધુસૂદન. મધુસૂદન. હરી બોલ વિલાસ વિસ્ફુતે પ્રભુ. યસ, મધુસૂદન. તો મધુસૂદન એટલે વધુ નામના રાક્ષસને હણ્યો હતો, અને એને જે જ્ઞાન બ્રહ્માનું હણી નાખ્યું હતું, અને મારું જ્ઞાન જે હણાઈ ગયું છે એનો તમે વધ કરો. એમ મારું જ્ઞાન હણાઈ ગયું છે. મધુ નામના રાક્ષસને માર્યો હતો. આપણે પણ રાક્ષસ સાથે લડી રહ્યા છીએ. આપણને પણ રાક્ષસ પજવી રહ્યો છે. ખાલી આપણને ખબર નથી કે આપણને પજવી રહેલો રાક્ષસ કોણ છે. રિયલી ઇટ ઇઝ અ ફેક્ટ. એ રાક્ષસ એવો છે કે આપણી આધ્યાત્મિકતાને, આપણી ધાર્મિકતાને, આપણી સ્પિરિચ્યુઆલિટી, રિલિજિયસનેસને એ દબાવી રહ્યો છે. અને એ રાક્ષસનું નામ છે સંશય, ડાઉટ. આપણને ડાઉટ છે કે ખરેખર ભગવાન છે કે નહીં. આપણને ડાઉટ છે કે ખરેખર આ ભગવદ્ ગીતા બોલાઈ હતી કે કોઈ એમ જ લખી નાખી છે. આપણને ડાઉટ છે કે ખરેખર આ મહાભારતનું યુદ્ધ થયું હતું કે નહીં. આપણને ડાઉટ છે કે ખરેખર આ શ્રી કૃષ્ણજી એ કોઈ સામાન્ય મનુષ્ય હતા કે ખરેખર કોઈ ભગવાન છે. આપણને ડાઉટ છે કે આ બધા દેવી દેવતાઓને શ્રી કૃષ્ણજીને બધા સરખા જ કહેવાય ને આમ તો.
કંઈ થોડા અલગ કદાચ નહીં હોય, એવું કંઈ તો નહીં હોય, બધા સરખા ને. આપણો ભારત દેશ કેવો છે તો કે આપણો દેશ જે છે એ સેક્યુલર કન્ટ્રી છે, બિન સાંપ્રદાયિક. જ્યારથી આ બિન સાંપ્રદાયિક આવ્યું ને ત્યારથી લોકોની ધાર્મિકતા, લોકોની આધ્યાત્મિકતાને બિલકુલ જેને કહેવાય ને કે છેદ ઉડાડી દીધો. કેમ? બધાને માન. આપણે તો બધું હા બરાબર, બધાને માન, બટ યુ શુડ નો ના હુ ઇઝ વોટ. તમે સંસદમાં જાઓ અથવા તો તમે કોઈ ગવર્મેન્ટ ઓફિસમાં જાઓ, યુ શુડ નો ના હુ ઇઝ ધ ચીફ, યુ શુડ નો હુ ઇઝ ધ પ્રાઇમ મિનિસ્ટર, યુ શુડ નો હુ ઇઝ અધર મિનિસ્ટર, હુ ઇઝ ચીફ મિનિસ્ટર, હુ ઇઝ અધર મિનિસ્ટર. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જાઓ છો તો ખબર હોય છે કે નહીં? રાઈટ. ગામમાં જાઓ તો સરપંચ કોણ છે ખબર હોય છે કે નહીં? ઘરમાં કોણ હેડ કરે છે ખબર હોય છે કે નહીં? કોઈ વસ્તુ હેડલેસ નથી. એવરીથિંગ ઇઝ ડ્રીવન બાય ટોપ. એન્ડ ધેટ્સ વાય ધીસ વર્લ્ડ ઇઝ ઓલ્સો ડ્રીવન બાય ટોપ. પણ આપણે ડાઉટ છે, ના ભાઈ બહુ બધા કંટ્રોલર હશે અથવા તો કોઈ કંટ્રોલર નથી. એટલે ભગવાન કહે છે તું સંશય રહિત થા અને ધ્યાનથી સાંભળ. માત્ર સાંભળવા માત્રથી બધા ડાઉટ જતા રહેશે. ઘણી વાર એવું છે કે વ્યક્તિ પ્રશ્ન ના પૂછે ને તો પણ સાંભળીને અંદર મનન એવું થાય ને, સવારના ઉઠે અથવા તો થોડી વાર કોઈ બીજું કંઈક કાર્ય કરીને આવે, તુરંત ક્લેરિટી આવે. ના ના ના, યસ, મારી શ્રદ્ધા દ્રઢ થઈ રહી છે. આઈ એમ અન્ડરસ્ટેન્ડિંગ સમ સ્પિરિચ્યુઅલ ટ્રુથ. રાઈટ, વેરી બિગ પોઈન્ટ. લેટ અસ મૂવ ફોરવર્ડ. જ્ઞાનમ તે અહમ સવિજ્ઞાનમ ઇદમ વક્ષ્યામ્ય શેષતઃ યદ જ્ઞાત્વા નેહ ભૂયોન્ય જ્ઞાતવ્યમ અવશિષ્યતે. ભગવાન કહે છે કે હું તને બે પ્રકારના જ્ઞાન વિશે કહીશ. કયા બે પ્રકારના જ્ઞાન છે? તો જ્ઞાન ને વિજ્ઞાન એમ કહી શકાય. જ્ઞાન એટલે કે નોલેજ, રાઈટ, અને વિજ્ઞાન એટલે કે પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધ નોલેજ. આપણા વ્યવહારિક જીવનમાં આપણે જે માહિતીનો ઉપયોગ કરી શકીએ એને વિજ્ઞાન કહેવાય. એટલે કે ઇન્દ્રિય ગમ્ય, એટલે કે આપણી જે ઇન્દ્રિયો છે એનાથી જેને જાણી શકાય. અને બીજું જ્ઞાન એવું છે કે જે દિવ્ય છે. રાઈટ, અનધર વે ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. દિવ્ય છે. આ દિવ્યતા શું વસ્તુ છે અમને ખબર ના પડે. આ બધું વાત નહીં કરવાની. અમને તો ભાઈ જ્ઞાન એટલે જ્ઞાન. પ્રભુપાદ કહેતા હતા નોલેજ ઓફ બેન્ડિંગ ધ આયન. આજના જમાનામાં એવું છે જે પૈસા કમાવી આપે એ જ્ઞાન. નો, રાઈટ. કીડીને કણને હાથીને મનની વ્યવસ્થા ભગવાને કરી છે. એવું નથી કે આપણે કામ નથી કરવાનું, બટ એવરીથિંગ ઇઝ અરેન્જ બાય હિમ. જ્ઞાન એને કહેવાય કે જે આપણને વારે વારે આ ચક્રમાં ના લાવે. એને દિવ્ય જ્ઞાન કહેવાય. વી ડોન્ટ ગેટ ટ્રેપ્ડ અગેન. રાઈટ. દાખલા તરીકે તમે સાયકલ લઈને જતા હો ને એક મોટો ખાડો આવતો હોય. રાઈટ, તમે એક દિવસ પડો, બીજી વાર પડો, ત્રીજી વાર પડો, રાઈટ, તમે પડ્યા જ કરો ત્યાં આગળ. રાઈટ. પછી શું ફાયદો કે ત્યાં ખાડો છે ખબર હોવાનું, પણ તમને એ ખબર પડે કે આ ખાડો છે ને એમાં ના પડાય એવી રીતે કેવી રીતે નીકળી જવું. રાઈટ, ફરીથી ના પડાય એવું કેવી રીતે કરવું. એનું નામ કહેવાય રિયલ વિજ્ઞાન. રાઈટ, ધેટ નોલેજ ઇઝ અ નોલેજ. ભગવાન કહે છે બંને પ્રકારના જ્ઞાન વિશે કહું છું. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. બહુ જ મહત્વનો શ્લોક છે. એને મનુષ્યાણામ સહસ્ત્રેષુ. સહસ્ત્ર એટલે કેટલા? 1000. બરાબર. તો હજારો મનુષ્યોમાંથી કદાચ એમ બી નહીં કે પરફેક્ટ હંમેશા, કદાચ એક વ્યક્તિ જે છે સિદ્ધિ પામવા પ્રયત્ન કરે અને અનેક લોકો જે સિદ્ધિ પામવાનો પ્રયત્ન કરે છે એમાંથી એક વ્યક્તિ જે છે મને જાણી શકે. તો આપણને એમ થાય એ ભગવાન, આપણો તો નંબર જ નહીં લાગે આમ. એને હજારોમાંથી એક ટ્રાય કરે છે. દાખલા તરીકે આ ફોટો છે. મેરેથોન જ્યારે ચાલુ થાય દોડવાની તો કેટલા બધા લોકો હોય છે, પછી કેટલાય વચ્ચેથી નીકળી જાય અને આખી મેરેથોન, ફૂલ મેરેથોન પૂરી કરવા વાળા, અને એમાં પણ જે પહેલા આવવા વાળા એક જ હોય ને. બહુ રેર હોય છે. એટલે તમે બધા અહીંયા સુધી આવ્યા છો, તમે બધા ભગવદ્ ગીતાને જાણવાનો પ્રયત્ન કરો છો, તો તમે હજારોમાંથી એક થઈ ગયા. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે. સિદ્ધિ પામવાનો પ્રયત્ન કરવો એટલે શું? માત્ર પૈસા કમાવાનો પ્રયત્ન કરવો, કીર્તિ કમાવાનો પ્રયત્ન કરવો, શરીર સારું રાખવાનો પ્રયત્ન કરવો? નો. સિદ્ધિ પામવાનો પ્રયત્ન, એ બધાની જે ડેફિનેશન છે એ તો બધી મટીરિયલ ડેફિનેશન છે.
વોટ ઇઝ સ્પિરિચ્યુઅલ ડેફિનેશન? સ્પિરિચ્યુઅલ ડેફિનેશન ઇઝ કે પ્રયત્ન એવો કરવો કે ભગવાનને જાણી શકીએ, પ્રયત્ન એવો કરવો કે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટી શકીએ. રાઈટ, ધેટ ઇઝ અ રિયલ એચિવમેન્ટ, સાચી સિદ્ધિ. રાઈટ, એ છે. તો એવો પ્રયત્ન કેટલા લોકો કરે છે? તો અત્યારે 36 જણા કરે છે. રાઈટ, અને એટલા જ લોકો બીજી બધી ભાષાઓમાં, 12 ભાષાઓમાં અત્યારે ક્લાસ ચાલે છે, તો એમાં કરતા હશે. હા, યુથમાં ક્લાસ ચાલે છે, એડલ્ટમાં ક્લાસ ચાલે છે, અત્યારે ગુજરાતીમાં પણ. તો એટલા લોકો જે છે પ્રયત્ન કરી રહ્યા છે, પણ એમાંનો પ્રત્યેક વ્યક્તિ એ હજારોમાંનો એક છે. ઇટ ઇઝ નોટ નોર્મલ. ઓકે, ભગવાન એને ગણે છે. આને ચાલુ તો કર્યું, મેરેથોનમાં ગયો તો ખરા, દોડવાનો પ્રયત્ન તો કર્યો. આજે કદાચ બહાર નીકળી ગયો, કાલે નીકળી ગયો, વન ડે હી વિલ રીચ, હી વિલ કમ્પ્લીટ. અને ઇફ હી કમ્પ્લીટ્સ, ધેન વન ડે હી વિલ કમ્પ્લીટ ફર્સ્ટ ઓલ્સો. રાઈટ, ધેર આર ચાન્સ. અને કૃષ્ણ હેલ્પ્સ, ભગવાન જે છે એના માટે મદદ કરે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ, વેરી ઇમ્પોર્ટન્ટ. રાઈટ, આપણે જે આ પ્રયત્ન કરી રહ્યા છીએ, ભગવાનને ખબર નથી. હા, એવરીબડી હુ રન્સ મેરેથોન ઇઝ નોટ એન્ડ ના, ખબર હોય ને કે ભાઈ આનું દોડી રહ્યા છે. સો હજારોમાંથી એક ટ્રાય કરે અને એક વ્યક્તિ સફળ થાય. હવે ભગવાન પોતાની શક્તિઓ વિશે કહે છે કે ભગવાનની 2 પ્રકારની શક્તિ છે, પરા અને અપરા. લેટેસ્ટનું ભૂમિરાપો અનલો વાયુ ખમ મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યમ્મે ભિન્ના પ્રકૃતિ રષ્ટધા. તો ભગવાનની જે આ પરા પ્રકૃતિ જે છે એ 8 તત્વોની બનેલી છે. કયા 8 તત્વો છે? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. દાખલા તરીકે આપણું શરીર આ 5 મહાભૂતોનું બનેલું છે, અને એમાં એ સ્થૂળ શરીર થયું. એની અંદર એક સૂક્ષ્મ શરીર રહેલું છે. એકચ્યુઅલી આપણે 3 લેયરમાં છીએ, એક આપણો આત્મા અથવા કારણ શરીર, એની ઉપર સૂક્ષ્મ શરીર અને એની ઉપર સ્થૂળ શરીર. તો સ્થૂળ શરીર એ 5 તત્વોનું બનેલું છે, અને એની અંદર જે સૂક્ષ્મ શરીર છે એ 3 તત્વોનું બનેલું છે, મન, બુદ્ધિ અને અહંકાર. તો આ 5 + 3 એટલે 8 તત્વો થયા, સ્થૂળ અને સૂક્ષ્મ. એ બેને ભેગા કરીને ભગવાન કહે છે આ જે મારી શક્તિ છે એને પરાશક્તિ કહેવાય છે. રાઈટ, લેટ અસ સી. અપરેયમિતસ્ત્વન્યામ પ્રકૃતિમ વિદ્ધિ મે પરામ જીવભૂતામ મહાબાહો યયેદમ ધાર્યતે જગત. હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે. પરા એટલે ઉપરની. રાઈટ, એ જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે, એના સંસાધનોનો ઉપયોગ કરે છે. દાખલા તરીકે આપણે બધા જીવવા માટે સંઘર્ષ કરીએ છીએ, અને પ્રકૃતિમાંથી જે કંઈ પણ તત્વો મળે છે, દાખલા તરીકે ખનિજ તેલ મળે છે તો એનો ઉપયોગ કરીએ છીએ, સોનું મળે છે એનો ઉપયોગ કરીએ છીએ, બીજા બધા જ મીઠું છે કે કાંઈ પણ. તો આપણે એ બધા સંસાધનોનો ઉપયોગ કરીએ છીએ કે નહીં? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશનો ઉપયોગ કરીએ છીએ કે નહીં? તો આપણે બધા જીવો જે છીએ એ ભગવાનની કેવી શક્તિ છે? પરાશક્તિ. હા, એટલે કે થોડી હાયર. પરાશક્તિ શું કરે છે? તો કે અપરાશક્તિનો ઉપયોગ કરે છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશનો ઉપયોગ કરે છે. એતદ્યોનિની ભૂતાની સર્વાણી ત્યુપધારય અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલયસ્તથા. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. જેટલા પણ જીવો છે એ આ 2 શક્તિઓમાંથી પ્રગટ્યા છે. અને જે કંઈ પણ ભૌતિક અને આધ્યાત્મિક છે, ભગવાન કહે છે, જો આ બહુ જ મહત્વનો મુદ્દો છે, સર્વની ઉત્પત્તિ થતા વિનાશરૂપ હું જ છું. વાવ, અમેઝિંગ. આ તો આપણા મગજમાં ઘૂસી જવું જોઈએ. જે કંઈ પણ હું જોઈ શકું છું, જે કંઈ પણ હું સાંભળી શકું છું, જે કંઈ પણ હું અનુભવી શકું છું, દરેક વસ્તુની ઉત્પત્તિ ભગવાન કહે છે મારામાંથી થઈ છે, શ્રી કૃષ્ણજીમાંથી થઈ છે. ન કેવળ ઉત્પત્તિ થઈ છે, પ્રભવ પ્રલયસ્તથા, એનો વિનાશ પણ હું જ છું. માય ગોડ, પોષતું તે મારતું, એ ક્રમ છે ને, ભગવાન કહે છે. તો ભગવાન કોણ? બહુ જ સરસ શ્લોક છે, અત્યંત. કારણ કે આપણે તો બધા ભારતમાં તો 33 કરોડ દેવી દેવતાઓની વાતો ચાલતી હોય, અને દરેક ઘેર કોઈક અલગ અલગ દેવી દેવતાની પૂજા થતી હોય. એટલું જ નહીં,
થોડા થોડા સમયે નવા દેવી દેવતાઓ ઉત્પન્ન પણ કરવામાં આવતા હોય, બનાવવામાં આવે કે હવે આ મારા ગોડ છે, અને આ ફલાણા છે, આ બાબા છે, અને આ છે ને તે છે ને, રાઈટ. 5 જણા તો અત્યારે વિશ્વમાં એવા ફરે છે કે એમણે જાહેરાત કરી છે કે ભગવાન હું જ છું ને હું જ અવતાર લીધો છે મેં, રાઈટ. તો ભગવાનને ક્લેરિટી આપવી પડે કે નહીં? ભગવાન જબરજસ્ત ક્લેરિટી આપે છે. મત્ત પરતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમ ઇદમ પ્રોતમ સૂત્રે મણિગણાઇવ. બહુ જ મહત્વનો પોઈન્ટ છે, બહુ જ મહત્વનો પોઈન્ટ છે. શું પોઈન્ટ છે? ભગવાન કહે છે મત્ત, મારા કરતા, પરતરમ એટલે કે મારાથી શ્રેષ્ઠ, મારાથી મોટો, મારાથી શક્તિશાળી, મારાથી ધનવાન, મારાથી જ્ઞાનવાન, મારાથી વૈરાગ્યવાન, મારાથી ખ્યાતિવાન, ના અન્યત, બીજો કોઈ નથી. ના એટલે નથી, અને અન્યત એટલે બીજો કોઈ. There is nobody else. Krishna announces, right? કોઈ જ વિશ્વના બીજા કોઈ ધર્મના ધર્મગ્રંથમાં ક્યાંય વોસિફેરસલી, એને કહેવાય ને કે છાપરે ચડીને કોઈ એવું કીધું નથી, કોઈ દેવી દેવતાઓએ કે કોઈએ, કે મારાથી પરે, મારાથી શક્તિશાળી કોઈ નથી. માત્ર ને માત્ર શ્રી કૃષ્ણજી ભગવદ્ ગીતામાં કહે છે. અને we have to accept it as it is. જો આપણે એને યથારૂપ, તેના મૂળ રૂપે સ્વીકાર કરશું, જેવું પ્રભુપાદે આપણને આપ્યું છે ને ભગવદ્ ગીતા યથારૂપ, as it is નીચે લખ્યું છે તેના મૂળ રૂપે, if we accept it is. કારણ કે ઘણા બધા લોકોને તકલીફ પડે, કારણ કે જે રીતે જીવતા આવ્યા હોય, સાંભળતા જોતા આવ્યા હોય, એટલે વિશ્વાસ ન કરી શકે, રાઈટ? બધા સરખા અથવા તો મારા જ મહાન એવું હોય. પણ કૃષ્ણજી ભગવદ્ ગીતામાં જે કહે છે એને જો એ જ રીતે સ્વીકારીએ તો એકચ્યુઅલી આપણે, તમારી ભલે તમે બીજા કશાકમાં માનતા હો, એને પણ સંતોષ થાય છે, રાઈટ? કારણ કે ઝાડના મૂળમાં પાણી રેડો તો પાંદડામાં, ફળ ફૂલમાં પહોંચવાના છે ને, એવી રીતે આ બહુ જ મોટું બેસિક અન્ડરસ્ટેન્ડિંગ છે. ભારતમાં ભલે કરોડો લોકો પોતાને ધાર્મિક કેવડાવતા હોય, આધ્યાત્મિક કેવડાવતા હોય, સાધના, સેવા બધું જ કરતા હોય, પણ એમનામાં આ ક્લેરિટી નથી હોતી, રાઈટ? માનતા હોય ને એમાંથી 90%થી વધારે લોકોને આ ક્લેરિટી નથી હોતી. શું ક્લેરિટી નથી હોતી? કે કૃષ્ણજીથી પરે બીજું કોઈ છે નહીં. મત્ત પરતરમ ના અન્ય. આ ક્લેરિટી ભગવાન કેમ આપે છે? ભગવાનને બહુ અભિમાન છે, અથવા ભગવાનને પોતાનું માર્કેટિંગ કરવું છે? ઘણા લોકો એવું કહે, મેની ટાઈમ્સ અધર રિલિજન પીપલ, ને બીજા ધર્મના લોકો એવું કહે, ભાઈ તમારા ભગવાન તો ભાઈ બહુ અભિમાન કરે છે, હું જ મોટો, હું જ મહાન, એવું કહે છે. અરે ભાઈ, એમને કહેવાની કોઈ જરૂર નથી. આપણને કહીને એમને કઈ લઈ લેવું છે? ના, એમને આપણને આપવું છે. શું આપવું છે? ક્લેરિટી આપવી છે. શું કરવું છે? આપણો સંશય દૂર કરવો છે. જે રીતે અર્જુનનો કરી રહ્યા છે ને, અર્જુનના દ્વારા આપણો સંશય દૂર કરી રહ્યા છે. તમે તમારા બાળકોને જ્યાં સુધી આ ક્લેરિટી નહીં આપો ને કે બધા સરખા નથી, there is something ઉપર, then there are people under him, right? ત્યાં સુધી એ પણ આખી જિંદગી ધાર્મિક અથવા આધ્યાત્મિક રીતે સંશયમાં જ રહેશે. He will never ever able to understand there is a hierarchy, there is a authority above authority, right? There is a superior authority, there is a supreme authority, right? પ્રભુપાદે એનું શું કીધું છે ભાષાંતર? સુપ્રીમ પર્સોનાલિટી ઓફ ગોડ હેડ. કોઈ એમ કે આ ગોડ, પેલા ગોડ, ઓકે, ચાલો તમે કોઈને ગોડ કહો, ક્યારે હવે મીન્સ સ્વાભાવિક વાતમાં નીકળે, બટ હુ ઇઝ સુપ્રીમ પર્સોનાલિટી ઓફ ગોડ હેડ? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, ધેટ ઇઝ વન. કારણ કે એ કહે છે મત્ત પરતરમ ના, એમની કૃપા કરીને કહે છે. એકચ્યુઅલી એવું નથી કે એમને એમની બડાઈ મારવા માટે કહે છે, એ આપણને કૃપા કરે છે, આ ક્લેરિટી તો આપે છે. ભગવદ્ ગીતાના આશરે આવીએ તો આ તો ક્લેરિટી આવે, અને ક્લેરિટી આવવાથી એટલું તમે જુઓ ને, એટલી શાંતિ થઈ જાય ને તમને માઇન્ડમાં, તમને જીવન એટલું સ્ટ્રેટ ફોરવર્ડ થઈ જાય ને, ડાયરેક્ટ થઈ જાય, રાઈટ? વેન યુ નો there is somebody who is above everybody, then you are able to connect with him, right? Otherwise you can't connect. બહુ શાખા અનંતાશ્ચ આવે છે ને બીજા અધ્યાયમાં. આપણી જે શ્રદ્ધા જે છે એ વહેંચાયેલી હોય. પ્રભુજી, એક પ્રશ્ન પૂછું આના રિલેટેડ. બોલો ને.
કૃષ્ણ ભગવાન સર્વશ્રેષ્ઠ છે, સૌથી ઉપર એ છે, એમના આધારે આખું જગત જે કઈ છે એ એમના થકી છે, બરાબર. એમનાથી જ મહાવિષ્ણુ પછી ગર્ભોદક્ષાઈ વિષ્ણુ ને શિરોદક્ષાઈ વિષ્ણુ ની ઉત્પત્તિ પણ એમનામાંથી જ થઈ છે. તો પછી જે મહાવિષ્ણુના 10 અવતાર છે એમાં કૃષ્ણનો અવતાર એક અવતાર તરીકે શા માટે આપણને બતાવવામાં આવ્યું છે? શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 3જો અધ્યાય વાંચી લેજો, અને ખાસ કરીને આઈ થિંક 28. ઓકે, તો બહુ જ ક્લેરિટી આવશે. આપણે રોજ સવારે ભાગવતમ થાય છે, તમે નથી આવતા, કદાચ તમને ટાઈમ સૂટ નથી થતો, રાઈટ? સો યુ શુડ હિયર ધ રેકોર્ડિંગ્સ. બહુ જ સરસ આ ક્લેરિટી આપે છે, રાઈટ? એમાં સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આ બધા જ અવતારોનું વર્ણન કર્યા પછી સુખદેવજી કહે છે કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બીજા કોઈ અવતારમાં ભગવાન નથી કીધા. તો દેટ ઇઝ વેરી ક્રિસ્ટલ ક્લિયર. પ્રભુપાદનો તમે ભાવાર્થ વાંચો તો તમને એમાં ક્લેરિટી આવે કે ખરેખર આ કૃષ્ણજી છે અવતાર નથી. એમને એકચ્યુઅલી જે શ્રીમદ ભાગવતમ છે તો એમાં એમને ભગવાન કીધેલા છે અને માફી માંગે છે. અવતારી કીધેલા છે ને? હા, અવતારી કીધેલા છે અને એમને ભગવાન પણ કીધેલા છે અને માફી પણ માંગે છે. એમને માફી પણ માંગે છે કે ભાઈ એમને અવતારમાં ના ગણાય. એટલે સ્પેશિયલ એમની જેને કહેવાય ને કે એ કરે છે. એટલે કૃષ્ણજી ઇઝ નોટ એન અવતાર, હી ઇઝ અવતારી, રાઈટ? ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એટલે ભાગવતમ છે ને બીજું કોઈ નહીં વાંચવાનું. ભાગવતમ શ્રીમદ ભાગવતમ જે છે ભગવાનના ભક્ત એવા શ્રીલા પ્રભુપાદનું વાંચવાનું. અને તમે એ ચર્ચામાં તમે જો જોડાઓ ને, અને અથવા તો તમે એમનો જે પરપટ હોય તમે વાંચો ને, તો તમને એકદમ બધા કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય કે બીજા જે છે વાત અલગ છે. બહુ સરસ શ્લોક છે જે સુખદેવ ગોસ્વામી બોલે છે, 3જા અધ્યાયનો 28મો શ્લોક બહુ સરસ છે. એતે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ઇન્દ્રિયારી વ્યાકુલમ લોકમ મૃડયંતી યુગે યુગે. એટલો સરસ શ્લોક છે. આહા, પ્રભુપાદનો બી બહુ ઉત્તમ પ્રિય શ્લોક છે. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ પણ વારે વારે બોલે એતે ચાંસ કલા પુંસ, કે ઉપર વર્ણવેલા એટલે કે જે કંઈ પણ એમને વર્ણન કર્યા 28મા શ્લોક પહેલા 27 શ્લોકોમાં જે કંઈ પણ અવતારો વર્ણન કર્યા, તો એ બધા શું છે? અંશ અને કળા છે ભગવાનના. અંશ અને કળામાં શું ભેદ હોય છે, રાઈટ? એક છે ડાયરેક્ટલી એમનામાંથી ઉત્પન્ન થયેલા, એને અંશ કહેવાય છે. અને જે અંશ હોય એમાંથી જે ઉત્પન્ન થાય છે એમને કલા કહેવાય છે, રાઈટ? તો આ અંશ અને કલા જે છે એ બીજા બધા અવતારો છે ભગવાનના. પણ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, હેને? પણ શ્રી કૃષ્ણજી જે છે એ એમને એવું કહે છે કે ઓરિજિનલ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, ઓરિજિનલ પર્સનાલિટી ઓફ ગોડ હેડ કીધા છે. અને બીજા બધા જે છે એ પ્રગટ થાય છે, અવતાર લે છે, બરાબર. પણ ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ તો જે કંઈ પણ ઇન્દ્રિયારી વ્યાકુલમ લોકે, એટલે કે આપણા જે લોક ઉપર જે આપણે બધા છીએ, આપણને જે તકલીફ પડે છે, આપણે એમના ભક્તો છે અથવા તો એમને બચાવવા માટે મૃડયંતી યુગે યુગે, દરેક યુગમાં પ્રગટ થાય છે. બહુ સરસ છે. તમે ચોક્કસ આ શ્લોકનું ભાવાર્થ અને જે અનુવાદ છે એ તમે વાંચજો. યુ વિલ ગેટ. તમે તો ઇંગ્લિશ જાણો છો, vedabase.com વેબસાઇટ ઉપર તમને ડાયરેક્ટલી યુ કેન રીડ ઇટ. ઓકે, ચાલો. થેન્ક યુ. યસ, આ શ્લોક યાદ કરી લેવાનો. એતે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ઇન્દ્રિયારી વ્યાકુલમ લોકે મૃડયંતી યુગે યુગે. એટલે જયારે પણ એવો ડાઉટ આવે, પેલો કેસી દૈત્ય નામનો દૈત્ય આવે, આ શ્લોકથી એને ધડામ કરીને મારી દેવાનું, રાઈટ? આપણે ગઈકાલે વાત થઈ હતી ને, મનને કેવી રીતે ટ્રીટ કરવાનું છે. ભક્તિ રાતે સુતા પેલા 100 વાર જૂતા અને સવારે ઉઠે એવા બીજા 100 ઝાડુ. એવી રીતે જ્યાં કે દાટ આવે એ તે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ઇન્દ્રિયારી વ્યાકુલમ લોકે મૃડયંતી યુગે યુગે. ચાલો.
કારણ કે અમુક જગ્યાએ તો બળનો પ્રયોગ કરવો પડે, બરાબર. ત્યાં અમુક જે એન્ટિટી છે એ માનવાની જ નથી, એને તમે ફિલોસોફી જ્ઞાન દે વિલ નોટ અન્ડરસ્ટેન્ડ. એટલે આપણું મન એવું છે, હી હેઝ ટુ બી ટ્રીટેડ લાઈક ધેટ. એવું ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ કહે છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ કી જય. હવે ભગવાન જે છે એ એમના કેટલાક અર્જુનને કહે છે કે ભાઈ તમે મને કેવી રીતે જાણી શકો, તો એમને જાણવા માટેના રસ્તા બતાવે છે. રસો અહમ અપ્સુ કૌંતેય પ્રભાસ્મિ શશિ સૂર્યયો પ્રણવ સર્વ વેદેષુ શબ્દ હે પુરુષમ નૃષુ. રસો અહમ અપ્સુ કૌંતેય. આપણને એમ થાય કે પાણી મળી ગયું ને કાંઈ વાંધો નથી, રાઈટ. અરે અમુક દેશો એવા છે કે જ્યાં પાણીની બોટલ જે છે એનો ભાવ અનેક પીણાઓ કરતા વધારે છે, રાઈટ. ભારતમાં પણ તમે પાણીની બોટલ લેવા જાઓ 15-20 રૂપિયાની આવે છે, રાઈટ. ઇઝન્ટ ઇટ કોસ્ટલી? અમુક દેશો એવા છે, તમે આરબ કન્ટ્રીને એમાં જાઓ, તમે પેટ્રોલ પુરાવા જાઓ ને તો પેટ્રોલ સસ્તું છે, ત્યાં પાણીનો ભાવ વધારે છે. આપણને પાણીનું મહત્વ ખબર નથી, એટલે જ ઘણા બધા ભક્તો જે છે આ પ્રેક્ટિસ કરતા હોય છે ભગવાનના શબ્દને પકડીને. ધીસ ઇઝ વેરી ઇફેક્ટિવ પ્રોસેસ. જ્યારે પણ પાણી પીવો ત્યારે આ શબ્દ બોલવાનો, રસો અહમઅપ્સુ કૌંતેય. એના દ્વારા યાદ આવે કે પાણીનો સ્વાદ છે એ ભગવાન પોતે છે. ભગવાનને યાદ કરવાનું થઈ ગયું. દિવસમાં સમજો કે આપણે 1 ડઝન વાર પાણી પીતા હોઈએ. રસો અહમઅપ્સુ કૌંતેય, પાણીનો સ્વાદ હું છું. અને એ સ્વાદ કેવો છે એના વગર ધરાવાય આપણે? બીજું કાંઈ પણ પી લ્યો, પાણી ખાઈ લ્યો, પાણી તો પીવું પડે. એવો સ્વાદ છે. પાણી પીવો ત્યારે ભગવાનને યાદ કરવાના. પ્રભાસ્મિ શશિ સૂર્ય. પ્રભા એટલે હા, પ્રકાશ. નહીં તો ઘણા કે પ્રભાબેન અમારી બાજુમાં જ રહે છે, એવું પ્રકાશ. પ્રભાસ્મિ એટલે હું પ્રકાશ છું. શેનો પ્રકાશ છું? શશિ અને સૂર્ય. શશિ એટલે ચાંદો, ચંદ્ર, અને સૂર્ય એટલે સૂર્ય. પછી કોઈ કે ભગવાન કૃષ્ણજી ગીતામાં કહે છે હું ભગવાન છું, હું ભગવાન છું. પણ વેદોમાં ક્યાં લખ્યું છે ભગવાન છે શ્રી કૃષ્ણજી? તો કે આ ક્લેરિટી આપી, પ્રણવ સર્વ વેદેષુ. વેદોનો કોઈ પણ મંત્ર, લાખો મંત્રો છે વેદોમાં, કોઈ પણ મંત્ર ઓમકાર વગર ચાલુ થાય. ઓમ તદ વિજ્ઞાનાર્થમ અવિગચ્છેત, રાઈટ. ઓમ વગર ના થાય. તો ભગવાન કહે છે કે પ્રણવ સર્વ વેદેષુ. વેદોમાં રહેલો ઓમકાર હું છું, રાઈટ. હાઉ કેન યુ ડિફરન્શિએટ કે વેદોમાં ભગવાન નથી? વેદોમાં શ્લોકે ઓમકાર છે, ને એવરી ઓમકાર ઇઝ કૃષ્ણ સેઝ કે આઈ એમ ઓમકાર ઇટસેલ્ફ, રાઈટ. શબ્દ ખે પૌરુષમ નૃષુ. આકાશ એટલે કે જે આપણું આકાશ છે, આકાશ એટલે ખાલી ઉપર દેખાય નહીં, આ બધી ખાલી જગ્યા આકાશમાં આવે, એમાં શબ્દ હું છું. અને પૌરુષમ એટલે શક્તિ, નૃષુ એટલે મનુષ્યોની. આપણામાં જે કંઈ પણ શક્તિ રહેલી છે ભગવાન છે. બોલવાની શક્તિ, સાંભળવાની શક્તિ, જોવાની શક્તિ, વજન ઉઠાવવાની શક્તિ, નિર્ણય લેવાની શક્તિ, વિચારવાની શક્તિ, સ્વાદ કરવાની શક્તિ, ખાવાની શક્તિ, રાઈટ. બધું જ ભગવાન કહે છે હું છું. મનુષ્યનું સામર્થ્ય, આકાશમાં શબ્દ હું છું. આ પણ એક બહુ જ મોટો પોઈન્ટ છે. ઇટ કેન બી, પ્રભુપાદ તો ઇવન અવર્સ આના ઉપર વાત કરે છે. શબ્દ શું છે? એકચ્યુઅલી શબ્દ બ્રહ્મ છે, રાઈટ. એનીવે બાઇબલમાં તો કહે છે ને ઇનિશિયલી there was word, શબ્દથી શરૂઆત થઈ હતી, I was word, right. તો આ રીતે ભગવાન જે છે એ અલગ અલગ વસ્તુઓ દ્વારા અર્જુનને કહે છે કે આ રીતે તું મને યાદ કરી શકે છે. પછી ભગવાન કહે છે જો સત્વ રજસ તમસ 14મા અધ્યાયમાં આવશે, પણ અત્યારથી જ એની પૂર્વ ભૂમિકા બંધવાનું ભગવાન ચાલુ કરી દે છે, રાઈટ. તું જાણી લે કે સર્વભાવ પછી તે સત્વગુણી, રજોગુણી, તમોગુણી જે કંઈ પણ હોય તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. સર્વ કઈ હું છું, પરંતુ સ્વતંત્ર છું. ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. ધીસ ઇઝ અમેઝિંગ. 14મા અધ્યાયમાં વધારે ચર્ચા કરીશું. આ જ ફોટો આપણે લઈશું, સેમ પિક્ચર, અને વિલ ડિસ્કસ, રાઈટ. પણ આમ જોવા જાઓ તો આપણે બધા જે છીએ આધીન છીએ, આપણને દેખાતું નથી. દાખલા તરીકે ઘણી વાર આપણે એકદમ પેશનમાં આવી જઈએ, ના મારે આ કરવું જ છે, રાઈટ. એકદમ પેશોનેટ, રાઈટ. તો એ આપણે રજોગુણના આધીન છીએ. ઘણી વાર આપણે એકદમ જેને કહીએ ને સાત્વિક,
આજે તો ફળ ફૂલ ખાવા છે, એકાદશી છે, હા, તો સત્વગુણમાં આવ્યા, રાઈટ. અને ઘણીવાર તમોગુણમાં, આજે તો રજા છે રવિવારે, આજે તો 10 કલાક ઊંઘવું છે, રાઈટ. તમોગુણમાં. તો ભગવાન આ ત્રણેયમાંથી એકેમાં નથી આવતા. He is above that. કેવો ખરાબ લાગતો હતો, પાડી જ લેવો હતો કે એટલો અતિ ખરાબ, એની કોઈ સીમા નહીં. શોભાબેન ગુર્જર, તમે તો માઇક ઓન રાખ્યું છે, ઓકે. તો ભગવાન આ ગુણોની પરે છે, રાઈટ. કારણ કે બધા ગુણો ભગવાન કે છે મારી શક્તિ દ્વારા પ્રગટ થયા છે, રાઈટ. તો આ 3 ગુણો દ્વારા મોહ પામેલું આ જગ, સમગ્ર જગત મને નથી જાણતું. દાખલા તરીકે એક વ્યક્તિ પૂરેપૂરો ઇન્ટોક્સિકેટેડ, નશામાં હોય, પૂરેપૂરો નશામાં હોય, તો એને બીજા વ્યક્તિ જે નશામાં નથી એને ના એની કોન્શિયસનેસને ના સમજી શકે, રાઈટ. નશામાં વ્યક્તિ હોય તો એ શું માને? દાખલા તરીકે ચલો તમે દારૂનો નશો છોડી દો, કોઈને ધનનો નશો હોય કે મારી પાસે ખૂબ ધન છે, આઈ એમ સો એન્ડ સો, રાઈટ. ક્યાંય પણ જાય કામ ના થાય તો મારું તો આમ થવું જોઈએ, હે, ગમે તેમ કરો. તો એક ધનનો નશો હોય, કોઈને પોતાની કીર્તિનો નશો હોય, કોઈને પોતાની કોઈક સરસ આવડત હોય ગાવાની કે કોઈ પણ એનો નશો હોય, જાત જાતનો નશો હોય, બરાબર. તો એ બીજાને ના સમજી શકે. He cannot understand others, right? તો એવી રીતે આપણે બધા જે છીએ એ આ 3 પ્રકારના ગુણોથી મોહિત હોઈએ છીએ, ક્યારેક સત્વ, ક્યારેક રજસ, ક્યારેક તમસ. એટલા માટે જે વ્યક્તિ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આ 3 ગુણોથી પરે છે, આપણે એમને નથી સમજી શકતા. આઈ હોપ આઈ એમ એબલ ટુ કન્વે પ્રોપરલી. ભગવાનને કેમ નથી સમજી શકતા? તેનું કારણ છે આપણે ગુણોથી બંધાયેલા છીએ. જે માણસ બંધાયેલું હોય એને છૂટાની ખબર ના હોય. પેલો દાખલાની ખબર છે, એક કુવામાં એક દેડકો હતો. પછી એક દેડકો જે છે મોટા જળાશયમાંથી કે મે બી દરિયામાંથી આવે છે, હા, અને પેલો દેડકો પૂછે છે, તું બહારનો છે, તું ક્યાંથી આવ્યો છે? તો કે હું પેસિફિક ઓશન માંથી આવ્યો, અથવા એટલાન્ટિક ઓશન, વોટ્સએવર, એ મહાસાગરમાંથી આવ્યો છે. પ્રભુપાદ કે છે આ વાર્તા. મહાસાગર એ શું વળી? કે મહાસાગર એટલે કે બહુ બધું પાણી હોય, બહુ બધું પાણી. કેટલું? એમ કરીને કૂદકો મારે છે. આટલું મોટું? પેલો કે ના, બહુ વધારે હોય, બહુ વધારે, ડબલ મોટો કૂદકો મારે છે. આટલું મોટું? ના, બહુ મોટું, બહુ વધારે હોય. હવે પેલો કે છે કે એક વખત ટ્રાય હજી કરવા દે. બધી જોર લઈને ત્રીજો કૂદકો મારે છે. આનાથી તો મોટો ના જ હોય કે. પેલો કે છે કે ના ભાઈ એવું નહીં, કે આ ખોટું બોલે છે, કે આવું કઈ હોય જ નહીં. કે બીજો એક દાખલો છે, પેલો ખબર છે, એક હંસ જે છે એ મોટી લાંબી જર્ની ઉપર નીકળ્યો હોય છે અને એક ઝાડ ઉપર બેસે છે, અને ઝાડ ઉપર બધા ઘુવડો હોય છે. એટલે એ ઘુવડો એને પજવે છે, ક્યાંથી આવ્યો છે, કેમ આવ્યો છે, શું કરે છે. ખ્યાલ છે કે નહીં અમરીશ પ્રભુ આ ઘટના? હા, હરે કૃષ્ણ. લલિત કુમાર પ્રભુ યાદ? પછી શું થાય? હરે કૃષ્ણ. પછી શું થાય છે? હા, પછી પેલો હંસ શું કે છે? હંસ કે છે ભાઈ થોડી વાર જ બેસવું છે મારે, બેસવા દો ને. હા, સવાર પડશે એટલે નીકળી જઈશ, સૂરજ ઉગશે એટલે. એટલે બધા ઘુવડ છે એની ટીખડી ઉડાવે છે. સવાર પડશે, હા, સૂરજ ઉગશે કે શું વાત કરે છે કે, અને અજવાળું થશે. કારણ કે એમને તો અજવાળું જોવું જ નથી, એને જોયું ના હોય, રાઈટ. એને જોયું જ નથી, એને સમજી જ ના શકે. તે કાન્ટ અન્ડરસ્ટેન્ડ. ઘણી વાર તમે એવું નથી કહેતા, તમે મને નહીં સમજી શકો, જવા દો, યુ કાન્ટ અન્ડરસ્ટેન્ડ મી. નથી કહેતા આપણે? કેમ? તો કે તમે મારી પરિસ્થિતિમાં જ નથી, તમે શું સમજવાના? રાઈટ. તો એવી રીતે આપણે ભગવાનને એટલે નથી સમજી શકતા કારણ કે આપણે 3 ગુણોથી બદ્ધ છીએ. અને પ્રભુપાદને એક જણ આવ્યું ને કીધું, ડુ યુ નો ગોડ? તો કે યસ. તો કે શો મી ધ ગોડ, મને ભગવાન બતાવો. પ્રભુપાદ કે યુ કાન્ટ સી ધ ગોડ, યુ હેવ ટુ પ્યુરિફાય યોરસેલ્ફ. તમારે પવિત્રીકરણ. આપણે ભગવદ્ ગીતાના શ્લોકો સાંભળીએ છીએ, ધીમે ધીમે આપણા 3 ગુણોથી પર જવા થઈ રહ્યા છે. જેમ જેમ પર જતા જઈએ એટલું આપણે ભગવાનને વધારે જાણી શકીએ, રાઈટ. ઇઝ ઇટ ક્લિયર? ચાલો, લેટ અસ મૂવ ફોરવર્ડ. વેરી ઇમ્પોર્ટન્ટ verses are there in this chapter. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામે વયે પ્રપદ્યન્તે માયામિતામ તરંતિ તે. ભગવાનની માયા જે કેવી છે,
દૈવી છે. આપણને એમ થાય કે વારે ઘડી હું કામમાં, ક્રોધમાં, લોભમાં, મોહમાં, મત્સરમાં, મદમાં કેમ બંધાઈ જાઉં છું? બીકોઝ ઇટ ઇઝ ડિવાઇન, ઇટ ઇઝ નોટ મટીરિયલ. દૈવી છે. પછી ગુણમયી એટલે બહુ ગુણવાળી છે. ગુણમયીનો શું અર્થ છે? હરે કૃષ્ણ, અનમ્યુટ યોરસેલ્ફ. ગુણમયી એટલે ગુણોની બનેલી. હા, ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી. 3 ગુણોની બનેલી એવી ભૌતિક પ્રકૃતિ. યસ, 3 ગુણમયી. અને પછી છેલ્લે કેવી કીધી? ત્રીજો ગુણ દુરત્યયા. દુરત્યયા એટલે વેરી ડિફિકલ્ટ ટુ વિન. અઘરું છે અને જીતવું. દુર્લભ. દુર્લભ. મુશ્કેલ કે દુર્લભ. ડિફિકલ્ટ છે. યસ, એને જીતવી બહુ અઘરી છે. રાઈટ. એટલે દેવી કીધી, 3 ગુણ વાળું ત્રિશૂળ છે એની પાસે, એટલે આપણે ખાત દઈને ભોકી દે ગળામાં એને. અને દુરત્યા એટલે અઘરી છે, દુષ્કર છે. પણ એમાંથી છૂટવાનો રસ્તો પણ બતાવ્યો. એવું નહીં કે આ 3 ગુણો ડરી ગયા આપણે તો, ઓહો હવે કઈ માયાથી છૂટવાનો પણ કોઈ રસ્તો નથી. ભગવાને કીધું દૈવી છે, ભગવાને કીધું 3 ગુણો વાળું ત્રિશૂળ છે એની પાસે, ભગવાને કીધું કે દુષ્કર છે, દુરત્યા છે, નહીં છૂટી શકાય. ના, એ જ શ્લોકમાં ભગવાન કહે છે, સેમ વર્સ ઇઝ શોઈંગ ધ સોલ્યુશન. શું સોલ્યુશન છે? હરી બોલ, બોલો તો. મારા શરણે આવે શરણાગતિ. મામેવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરંતિ તે. પ્રપદ્યન્તે શબ્દ પહેલા ક્યારે આવ્યો હતો? કાર્પણ્ય દોષો વાળા શ્લોકમાં 2.7. કોણે શરણાગતિ લીધી છે? અર્જુને લીધી. એટલે ભગવાન આપણને પ્રેરણા આપે છે. એમના શરણે જાશું તો આ ચિત્ર પ્રભુપાદે એમના શિષ્યો પાસે બનાવડાવ્યું છે. પોતે આવે છે ગરુડજી ઉપર. એવું નહીં કે બીજા કોકને મોકલે છે. He himself comes. નીચે હાથ નમીને મહાસાગરમાંથી બહાર કાઢે છે. આપણને પણ કાઢશે, મને પણ કાઢશે, તમને પણ કાઢશે. He will definitely. કન્ડિશન પ્રપદ્યન્તે. અને બીજા કોઈને નહીં. મામેવ, માત્ર ને માત્ર મને. રાઈટ. એમને શરણે જાશું, ચોક્કસ આવશે અને ચોક્કસ બહાર કાઢશે. એવું ભગવાનનું વચન છે ભાઈ. ભગવદ્ ગીતામાં આટલા લાખો વર્ષોથી અને અનેક ભક્તોએ પોતાના જીવનમાં અનુભવેલું છે. પણ ભગવાને આટલી મોટી ગેરંટી આપી દીધી, બધાને કહી દીધું, અને જેને કહેવાય લેખિતમાં, લેખિતમાં આપી દીધું. તોય ઘણા લોકો નથી માનતા, શરણે નથી આવતા. કોણ છે આ? નમામ દુષ્કૃતિનો મૂઢા નરાધમા માયયાપ્યત જ્ઞાના આસુરમ ભાવમાશ્રિતા. 4 પ્રકારના લોકો ભગવાનના શરણે આવતા નથી. ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. 4 પ્રકારના લોકો ભગવાનના શરણે આવતા નથી. આ જો આવડે ને તો એમ કહેવાય કે ભગવદ્ ગીતાનું એક બહુ જ મોટું સોપાન જે છે એ ખબર પડી ગઈ એને. આ ખબર હોવી એ બહુ મોટી વાત છે. 4 પ્રકારના લોકો ભગવાનના શરણે નથી આવતા અને 4 પ્રકારના લોકો ભગવાનના શરણે આવે છે. આ જો ખબર પડે ને તો બહુ જ મોટી વાત છે. એટલે ધ્યાનથી સાંભળજો. ધીસ ઇઝ નોટ નોર્મલ થિંગ, ધીસ ઇઝ એક્સ્ટ્રા ઓર્ડિનરી. તો કોણ કોણ નથી આવતું? સૌથી પહેલા કે છે ભગવાન મૂઢા. મૂઢા એટલે મૂર્ખ. મૂર્ખ છે. હું તો મૂર્ખ નથી. હરે કૃષ્ણ. તો મૂર્ખ માટે પ્રભુપાદ બહુ સરસ દાખલો આપે છે. હેને? કોનો દાખલો આપે છે? મૂર્ખ કોણ છે? ગધેડા. પશુ સમાન. ગધેડા. ગધેડો શું વિચારે કે હું રોજ આટલું વજન ઉચકીને લઈ જઈશ ને તો મારો માલિક મને ખાવાનું નહીં આપે. હા, નહીં તો ખાવાનું નહીં આપે. હેને? પણ માલિક કઈ થોડું પોતાનું ખાવાનું બનાવીને આપે છે. એ છોડી દે, પેલા ત્યાં આગળ કંઈક લીલોતરી ઉગી હોય તો ખાઈ આવે. એને ખબર નથી કે નહીં ઉપાડું ને તોય આ લીલોતરી તો રહેવાની જ છે, અને હું ખાવાનો જ છું. ના, વજન ઉપાડવું પડશે. એન્ડ વી ઓલ આર લાઈક ધેટ. સોરી ટુ સે, એવું પ્રભુપાદ કહે છે, સોરી ટુ સે, બટ 99% ઓફ ધ પીપલ દે બિલીવ કે ઇફ આઈ વર્ક ધેન ઓનલી આઈ વિલ ઇટ. એવું નથી કે કામ નથી કરવાનું, ભગવાન એવું નથી કહેતા. પણ ઓવર એન્ડ ઓવર જે છે, અત્યાહાર પ્રયાસશ્ચ પ્રજલ્પો નિયમાગ્રહ.
રૂપ ગોસ્વામી મહારાજ કઈ બુકમાં કે છે આર્યુ? ઉપદેશામૃત. હા, ઉપદેશામૃત એ નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન છે, બરાબર ને? અને ભક્તિ રસામૃત સિંધુ એ નેક્ટર ઓફ ડિવોશન. સો એમાં કે છે તો જો આપણે ગાંડાની માફક પૈસો ભેગો કરવામાં લાગ્યા રહીએ તો આપણને હાયર સ્પિરિચ્યુઅલ ટ્રુથ જે છે એ સમજવા માટે સમય, શક્તિ, પ્રેરણા, ધૈર્ય અને ઉત્સાહ ન મળે. રાઈટ? જેટલું જરૂર હોય એટલું કરવાનું. યા ધેટ્સ ઇનફ. અત્યારે તો ગાંડાની જેમ દોડ ચાલી છે કે એની પાસે આટલું હોય તો મારી પાસે એનાથી વધારે હોવું જોઈએ. રાઈટ? એવરીબડી ઇઝ કોપિંગ અધર. સો મૂઢા એટલે તે વર્ક લાઈક ડોંકી. એમને તમે કહો કે ભગવાન વિશે જાણવાનું છે, ભગવદ્ ગીતાનો, હા આજે જ એનાઉન્સમેન્ટ થઈ નવા ક્લાસની, તમે બધા ફરીથી રજીસ્ટ્રેશન કરાવી દેજો. રાઈટ? રજીસ્ટર અગેન નેક્સ્ટ બેચ, ડિસેમ્બર બેચ. તો ઘણા બધા લોકો કે મને ટાઈમ નથી. આજે એવું કહે છે કે મને ભગવદ્ ગીતા જાણવા માટે, મને ભગવાન વિશે જ્ઞાન કેળવવા માટે સમય નથી, એ આ કેટેગરીમાં આવે છે, મૂઢા. મેં તો પ્રત્યક્ષ જોયેલું છે. ઘણા બધા લોકો ચોખ્ખી ના પાડી દે, ભાઈ હજી ગયડા થઈશું ને પછી કરીશું, હજી ટાઈમ નથી. થેન્ક્સ ટુ આરતી નેગાદી માતાજી, એમને એમના કુટુંબમાં સેંકડો લોકોને રજીસ્ટ્રેશન કરાવ્યા અને આ કોર્સ કરાવ્યા. રાઈટ? બાળકોમાં, યુવાનોમાં, એડલ્ટ્સમાં, બધા. લાઈવ દાખલો લલિત કુમાર વેદ પ્રભુ, ચારુલતા માતાજી. સો એ લોકો જે છે એ હોશિયાર છે. કેમ? તો કે એમને જયારે કીધું તમે રજીસ્ટ્રેશન કરાવો, તમે વાંચો, તમે જાણો, મનન કરો, ચર્ચા કરો, એમને એવું ના કીધું ટાઈમ નથી. તે અન્ડરસ્ટુડ ધ ઇમ્પોર્ટન્સ. જે નથી સમજતા એ આ 4 પ્રકારના લોકોમાંથી એક છે, મૂઢા. યાદ રહી ગયું મૂઢા? એના માટે કયો દાખલો આપ્યો છે ફરીથી એકવાર? યસ, ડોંકીસ. બીજો દાખલો છે, એનું નામ શું છે? મૂઢા પછી બીજું શું છે? નરાધમા. નરાધમા એટલે સંધિ છૂટી પાડો તો નર વત્તા અધમ. નીચામાં નીચો, મનુષ્યથી અધમમાં અધમ. નીચેમાં નીચો મનુષ્ય. કેવો? નીચામાં નીચો એટલે મનુષ્યથી નીચે પાયરીમાં. હા, નીચી પાયરી એટલે એકદમ જેને કહેવાય કે નીચલી કોટીના મનુષ્ય, એને નરાધમ કીધેલા છે. રાઈટ? બહુ જ સરસ પ્રભુપાદ એના માટે પણ દાખલો આપે છે કે આ નરાધમ લોકો જે છે એને એકચ્યુઅલી તો આ 4 જે છે એ એક કેટેગરીમાં મૂક્યા ભગવાને. એ કેટેગરીનું નામ છે દુષ્કૃતિનો. દુષ્કૃતિનો એટલે કેવા કે શ્રદ્ધાવિહીન, નાસ્તિક. કૃતિ એટલે શું? કંઈક કામ કરવું. કૃતિ પણ 2 પ્રકારની હોય, સુકૃતિ અને દુષ્કૃતિ. સુકૃતિના પણ 4 પ્રકાર, દુષ્કૃતિના પણ 4 પ્રકાર. રાઈટ? એટલે સુકૃતિ હોય ને તમારી પાસે, એટલે પુણ્યનું ભાથું, તો તમે ગમે ત્યાંથી તમને ભગવાન જેને કંઈક ને કંઈક પ્રેરણા આપે, કંઈક ડાયરેક્શન આપે. રાઈટ? તમને તમારા બધાની સુકૃતિ સારી છે તો તમે આ કોર્સમાં આવો છો, વારે વારે આવી શકો છો. રાઈટ? દુષ્કૃતિ હોય એને બિચારાને બહુ જ ઈચ્છા હોય તો પણ ના આવી શકે, કાંઈક ને કાંઈક માર્ગમાં રોડું આવી જાય. આપણે હમણાં કયા પાર્ટિસિપન્ટ પેલા આપણા એમની વાત થઈ હતી, એ ડર્બનથી હતા. રાઈટ? સાઉથ આફ્રિકાથી. અને એમને ચાલુ નોકરીએ પણ કરી શકે છે. રાઈટ? વોટ ઇટ ઇઝ કોલ્ડ? ઇટ ઇઝ કોલ્ડ સુકૃતિ. રાઈટ? તો ઇટ ઇઝ લાઈક ધેટ. તો આ 4 દુષ્કૃતિના વાળા છે કે જે નથી કરતા. તો એવા લોકો જે છે એ એમાંનું પહેલી વાત જે છે એ કીધી કે મૂઢા. કે જે લોકો એમ કે છે મારી પાસે ટાઈમ નથી. બરાબર? એમને બીજા બધા માટે ટાઈમ છે પણ આના માટે ટાઈમ નથી. બીજા છે નરાધમા, એટલે કે સૌથી પતિત. 84 લાખ યોનિઓ ભગવાને બનાવી છે. એમાંથી મનુષ્યની યોની કેટલી છે? 4 લાખ. 4 લાખ યોની છે. બરાબર ને? 4 લાખ યોની જે છે, અને એમાંથી પણ જે લોકો ધાર્મિકતાના સિદ્ધાંતો ને બિલકુલ માનતા નથી. રાઈટ? કે વી ડોન્ટ બિલીવ ઇન ગોડ. રાઈટ? અમે કાંઈ એવામાં માનતા નથી. જિંદગી ના મિલેગી દોબારા. રાઈટ? તો એવા બધા લોકો છે એ નરાધમ કહેવાય છે. એ લોકો જે છે
એ કશામાં માનવા તૈયાર નથી કે આ બધું કોઈ ચલાવી રહ્યું છે કે કંઈક કરી રહ્યું છે, રાઈટ. એટલે એમને નરાધમ, અધમ, નરોમાં અધમ કીધેલા છે, રાઈટ, કે કશાયમાં વિશ્વાસ મૂકવા તૈયાર નથી એવા લોકો. અને પ્રભુપાદના તમે ભાવાર્થ વાંચજો તો બહુ સરસ એ સમજાવે છે. એટલું બધું સરસ સમજાવે છે મનુસ્મૃતિને એ બધાનો રેફરન્સ આપીને. યુ મસ્ટ રીડ ધેટ. પણ નરાધમનો એક દાખલો છે. કયો દાખલો આપે છે પ્રભુપાદ નરાધમમાં? હરે કૃષ્ણ. 1 2 3 4 5 જગાઈ મધાઈનો. એને જગાઈ ને મધાઈ બે એવા બ્રાહ્મણના છોકરા હોય છે, પણ બધી વાતે પૂરા. ચોરી કરવી, માંસાહાર કરવો, નશો કરવો, સ્ત્રીઓની છેડતી કરવી, લૂંટ કરવી, જુગાર રમવો, બધું જ, અને હેરાન કરવા બીજાને, ખાસ કરીને પરેશાન કરવા. અને એવા નરાધમ જે છે એનો પણ જયારે શ્રી કૃષ્ણજી ચૈતન્ય મહાપ્રભુ બનીને આવે છે ત્યારે એમનો ઉદ્ધાર કરે છે. એમની સાથે બલરામજી નિત્યાનંદ સ્વરૂપે હોય છે. બલરામજીને એ લોકો પથ્થર મારે છે તો ચૈતન્ય મહાપ્રભુ આવીને સુદર્શન ચક્ર બોલાવે છે, રાઈટ, હમણાં જ નાશ કરી દઉં. નિત્યાનંદ પ્રભુ પગ પકડીને કહે છે કે આ અવતારમાં નહીં, આ તમે આ વખતે તો બધાને દયા કરીને ભક્તિ આપવા આવ્યો છો, તમારી આ વધ નહીં કરતા. અને એમને છોડી દે છે અને મહાન ભક્ત બની જાય છે. જગાઈ મધાઈની સમાધિ છે, લોકો દર્શન કરવા જાય છે. તો એ લોકોને નરાધમ કીધા છે કે માનવા જ તૈયાર નથી, હે ને. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને ચૈતન્ય મહાપ્રભુનું જે આ મુવમેન્ટ છે, ઇસ્કોન મુવમેન્ટ, એ આવા નરાધમનો પણ ઉદ્ધાર કરે છે. કેમ? તો એ ભલે એની પાસે કોઈ સુકૃતિ ના હોય, પણ એ પણ જો કોઈક રીતે સાંભળી લે તો એનું ભલું થઈ જાય છે. ત્રીજી કઈ કીધી? એક છે મૂઢ, બીજા નરાધમા, ત્રીજા એ તો ચોથા છે. એમનું જ્ઞાન માયા વડે હરાય ગયું છે. માયાના આવરણથી એનું બરાબર. જ્ઞાન. દિવ્યાંગ પ્રભુ, માયા અભ્યત જ્ઞાન એટલે શું? તો કે બધા સાયન્ટિસ્ટ, મોટા મોટા ફિલોસોફરો, મોટા મોટા કવિઓ, પોતાને મોટા જેને કહેવાય ને કે ભાષાના શાસ્ત્રીઓ ગણવા વાળા, આવા બધા જે લોકો છે એ લોકોને એટલું બધું અભિમાન હોય છે. અને એ લોકો જે છે એ એવું માને છે કે ભાઈ ભગવાન જેવું કઈ છે નહીં, મારી બુદ્ધિ, મારી શક્તિના કારણે મને બધું બોલ્યું છે, અને હું બહુ જ્ઞાની છું, ને હું બહુ સુખી છું, હું હંમેશા જ્ઞાનમાં રહીશ, હું હંમેશા સુખમાં રહીશ. આવા લોકો જે છે માયા અભ્યત જ્ઞાન. પ્રભુપાદ શું દાખલો આપે છે? સાયન્ટિસ્ટ, બહુ જ અભિમાન હોય ને, ફિલોસોફર, કવિઓ, ભાષા તત્વવિદો, આ બધા જે છે ફિલોસોફરો, આ બધા જે છે ભયંકર રીતે અજ્ઞાની હોય છે. દાખલા તરીકે ફ્રોડ કરીને, સિગમન્ડ ફ્રોડ, એ કરીને એક સાયન્ટિસ્ટ થઈ ગયો. આખા જગતની ઉત્પત્તિ કામથી જ થઈ છે, અને કામના કારણે જે સર્વાઈવ કરી રહ્યું છે. આવું આપણે આગળ જોશું. તેને માયા અભ્યત જ્ઞાન કીધા. ચોથું આસુરમ. આસુરી ભાવ એટલે કેવો? એમાં શું દાખલો આપે છે પ્રભુપાદ? હરે કૃષ્ણ. 1 2 3 4 5 આ લોકો કેવા છે? એમને ભગવાન પ્રત્યે ઈર્ષા છે, રાઈટ. અને એના કારણે એ લોકો કેવા છે? નાસ્તિક છે, રાઈટ. અને એમનો એકમાત્ર જીવનનો ઉદ્દેશ ભગવાનને ગાળો પાડવાનો, ભગવાન વિશે ગમે તેમ બોલવાનો, અને ભગવાનને નીચા દેખાડવાનો છે, રાઈટ. એટલે આવા લોકો જે છે એ ભગવાનના શરણે ક્યારેય આવતા નથી. તો આ 4 પ્રકારના લોકો છે. આપણે આ 4માં ના આવીએ એવો આપણો પ્રયાસ હોવો જોઈએ. અને આ 4 હોય એવા લોકોની નજીક પણ ના જઈએ, રાઈટ. જોઈ લીધું? ચલો, આ ફોટામાં કોનો ફોટો છે ભાઈ? આ કઈ કેટેગરીમાં આવશે? મૂઢા. પછી આ બાજુ નરાધમ, બરાબર. પછી અહીંયા આગળ આર્યા વચ્ચે કાર્ટૂન જેવું છે, અપહત જ્ઞાના, માયા અપ્યત જ્ઞાના. અને આ રાવણ જેવા છે, આસુરી. તો આ 4 દુષ્કૃતિ થઈ ગયા. હવે 4 સુકૃતિ. ચતુર્વિધા ભજન્તે મામ જના. સુકૃતિનો અર્જુન. આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી, જ્ઞાની ચ પરતર્ષભ. 4 પ્રકારના લોકો ભગવાન પાસે આવે છે. જો બધા નથી આવતા, તકલીફમાં પડે, પૈસા જોઈતા હોય તો બીજે બધે જાય. ભગવાન પાસે આવે ને એની પાસે સુકૃતિનું બેંક બેલેન્સ હોય છે, સ્પિરિચ્યુઅલ બેંક બેલેન્સ.
એ લોકો ભગવાન પાસે આવે. કાંઈ જોઈતું હોય તો પણ પેલી બહુ જ સતી સ્ત્રી હોય, એ કંઈક જોઈતું હોય તો પોતાના પતિ પાસે માગે, બીજા પાસે ન માગે, એવી રીતે. ચાલો, આ દાખલામાં આર્ત એટલે એવો કે જે બહુ દુઃખમાં હોય ને ભગવાન પાસે આવે. કયો દાખલો છે આ બધામાંથી કહી દો? ગજેન્દ્ર મોક્ષ અને દ્રૌપદી. શું દુઃખ હતું એમને? ગજેન્દ્ર મગરના, એનો પગ મગરના મોઢામાં હોય છે, મૃત્યુ. માટે એ હા, આર્તનાદ કરે. હા, અને દ્રૌપદીનું વસ્ત્રાહરણ જ્યારે થાય છે, હા, ઓકે, ત્યારે એમાંથી બચવા માટે એ કૃષ્ણ ભગવાનને પોકારે છે, ગોવિંદા ગોવિંદા કરીને. ઓકે, સરસ. અર્થાર્થી કોને ધન જોઈએ છે ને ભગવાન પાસે આવે છે? સુગ્રીવ અને ધ્રુવ. મહારાજ અને સુગ્રીવ. બરાબર, નીચેના બે ફોટા. જિજ્ઞાસુ કોણ છે? પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ જ. અને નૈમિષારણ્યના ઋષિ પણ આવી શકે. અને જ્ઞાની કોણ છે? સુખદેવજી મહારાજ. માતાના ગર્ભમાં છે. તો આ રીતે આ બધા જે અલગ અલગ લોકો જે છે એ ભગવાનની પાસે આવે છે. પણ ભગવાન કહે છે આ 4 પ્રકારના લોકો જે મારી પાસે આવે છે એમાંથી મને જ્ઞાની સૌથી વધારે પ્રિય છે. કારણ કે જો અર્થાર્થી આર્ત હોય, એનું દુઃખ જતું રહે તો એ ભગવાનને ભૂલી જાય કદાચ. બરાબર, જેને પૈસા જોઈતા એને મળી જાય તો ભૂલી જાય કદાચ, રાઈટ. જિજ્ઞાસુની જિજ્ઞાસા સંતોષાય તો કદાચ ભૂલી જાય. પણ જ્ઞાની જે હોય છે એને કાંઈ જોઈતું નથી, અને એટલા માટે ભગવાનની ભક્તિમાં લીન રહે છે. એટલે મને પ્રિય છે ને હું એને પ્રિય છું. બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સમહાત્મા સુદુર્લભ. અનેક જન્મો સુધી જયારે જ્ઞાનનો ખાડો ખોદ્યા કરે ત્યારે એને એમ થાય કે શ્રી કૃષ્ણના શરણે જવું. નોટ ઓલ કેન ગો, નોટ ઓલ. ઇટ્સ નોટ એવરીબડીઝ એન્ડ્યોર, રાઈટ. કેમ બધા શ્રી કૃષ્ણજીના શરણે નથી આવી શકતા? બીકોઝ બહુ જ જન્મોનું ભાથું ભેગું નથી થયું. બહુ નામ જન્મ નામ અંતે. જો આપણને એવી ઈચ્છા થઈ હોય, સહેજ પણ ઈચ્છા થઈ હોય, ખરેખર શરણે આપણે નથી ગયા, બરાબર, આપણે એટલું બધું સંશય હજી છે, આપણું વી હેવ નોટ બીન સરેન્ડર, પણ કંઈક આપણને ખબર પડી છે, કંઈક ઈચ્છા થઈ છે તો સમજવું બહુ જન્મોમાં આપણે તપસ્યા કરીને આવ્યા છીએ, કેટલી વાર શીખાયા છીએ, ત્યારે આપણને થાય છે કે ના જ્ઞાનવાન મામ પ્રપદ્યતે, શ્રી કૃષ્ણના શરણે જવું જોઈએ. વાસુદેવ એટલે કે મને વાસુદેવને સર્વમિતિ એટલે કે સર્વ કારણોના કારણ જાણીને મારા શરણે આવે તો ભગવાન કહે છે સમહાત્મા સુદુર્લભ. આવો વ્યક્તિ દુર્લભ છે. દાખલા તરીકે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુની ગુજરાતી યાત્રા છે, રાઈટ. કેવું એમને જ્ઞાન કે IIT કાનપુરમાંથી જેને કહેવાય કે ઉત્તીર્ણ એલ્યુમની બહુ જ મોટા એના સાથે થયા પછી ઇન્ફોસિસમાં મોટી ધીકતી કમાણી વાળી જોબ મળ્યા પછી પણ એમ થાય કે ના ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવું છે, અને બધું છોડીને માણસ સંન્યાસી બની જાય. અને બહુ જ આમ કહેવાય કે એકદમ મિનિમમ મીન્સથી જીવતા હોય એવી વ્યક્તિ ત્યારે મળે તો એમનો વિશ્વાસ કેટલો હોય વાસુદેવ શ્રી કૃષ્ણ ઉપર, રાઈટ. હી હેઝ ફૂલ ફેથ. કૃષ્ણ જે છે એ સર્વ કારણોના કારણ છે. મારી રક્ષા કોણ કરશે કે કમાવાની જરૂર? કૃષ્ણ વિલ મેન્ટેન મી, રાઈટ. તો such people are very rare. Not all can do it, right? Not all. અને એવું જાણીને એ પાછા પોતે બીજાને પણ એ જ્ઞાન જણાવે, આપણને બધાને એમાં સંકળાવી રાખે. Those people are very rare, right? આવા માણસો મળે તો we must, immediately try to, take their shelter. તો એ આપણને ભગવાન જોડે પહોંચાડી દે. નૃગરાજના વાતમાં કોણ નૃગરાજને ભગવાન જોડે પહોંચાડે છે? બ્રાહ્મણ. હા, એ બ્રાહ્મણ અને કૃષ્ણજીના બાળકો. યસ. અવ્યક્તમ વ્યક્તિમાં પરિણતે મામ બુદ્ધય પરમ ભાવ મજાનંતો મમાવ્યય મનુત્તમ. જે બુદ્ધિ વગરના માણસો જો ભગવાન અબુદ્ધય, ભગવાન કહે છે અબુદ્ધય. પહેલા કીધું કે અલ્પ બુદ્ધિ વાળા જે છે એ દેવી દેવતાઓને ભજે, જેની બુદ્ધિ ઓછી હોય, રાઈટ. અલ્પ બુદ્ધિ કહે છે ભગવાન. આ સરસ વ્યાખ્યા આપે છે. અને જેનામાં બુદ્ધિ જ નથી, અબુદ્ધય, એ લોકો એવું માને કે હું અવ્યક્ત છું. એટલે કે ભગવાનને શરીર નથી, ભગવાનને આકાર નથી, ભગવાન તો તે જ છે. એમને ખબર જ નથી. ભગવાન કહે છે કે મારું શરીર અવિનાશી છે. બહુ સરસ. તો આવા લોકો માટે શું શિરોપાવ આપે છે? ભગવાન કહે છે નાહમ પ્રકાશ સર્વસ્ય.
હું બધાને જાણ થવા દેતો જ નથી. હું એવું સરસ છળ કરું છું ને, ના અહમ ન અહમ, હું પ્રકાશ એટલે કે બધાને જ્ઞાત થઉં છું, સર્વસ્ય બધાને નથી થતો. યોગ માયા સમાવૃતા, કારણ કે એમની યોગ માયાથી આવૃત રહે છે. મૂઢો અયમ ના અભિજાનાથી, મૂર્ખ લોકો ન અભિજાનાથી, મને જાણી શકતા નથી. કોને નથી જાણી શકતા? લોકોમાં અજમ અવ્યયમ. અજમ એટલે અજન્મા, અવ્યયમ એટલે અવિનાશી, એવા નથી જાણી શકતા. રાઈટ. હિરણ્યકશિપુ કેટલો શક્તિશાળી હતો, છતાંય ના જાણી શક્યો. રાઈટ. અને નરસિંહજી સ્વરૂપે ભગવાન આવે છે. વેદા અહમ સમતીતાની વર્તમાનાની ચાર્જુન ભવિષ્યાણી ચ ભૂતાની મામ તું વેદ ન કશ્ચન. ભગવાન કહે છે વેદાહમ, સંધિ છૂટી પાડો, વેદ વત્તા અહમ, હું જાણું છું. શું જાણે છે ભગવાન? સમતીતાની એટલે કે સમતીતાની મતલબ કે જે કંઈ પણ વસ્તુ થઈ રહી છે, વર્તમાનમાં, ભવિષ્યમાં થવાની છે અને ભૂતકાળમાં થઈ ગઈ છે, બધું જ હું જાણું છું. ભગવાન એવું કહે છે. આપણું ભૂત, ભવિષ્ય, વર્તમાન બધું ભગવાન જાણે છે, સર્વ જીવોને જાણે છે. પણ માનતું વેદું ન કશ્ચન, મને કોઈ જાણતું નથી. કેન યુ ઇમેજિન? બહુ સરસ. યેસા ત્વંતગતમ પાપમ જનાનામ પુણ્ય કર્મનામ તે દ્વંદ મોહ નિર્મુક્તા ભજંતે મામ દૃઢવ્રતા. જે મનુષ્ય પૂર્વજન્મમાં અને આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે, કોણે કર્યા છે? આપણે બધા જ, અત્યારે બધા જેટલા બી છે બધાએ. કેમ એવું કેમ ખબર પડી? જેમના પાપ કર્મો સમૂલકા નષ્ટ થયા છે, મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે. આપણે આપણા પૂરા નષ્ટ નથી થયા, પણ છતાંય કંઈક પુણ્ય કર્મો કર્યા છે, તો આપણને ભગવાનના શબ્દો સાંભળવાની જે સેવા છે એમાં આપણને પરોવારની ઈચ્છા થઈ છે. રાઈટ. આજે 7મો અધ્યાય ચાલે છે, સતત 7મા દિવસે 30મી બેચ ચાલે છે. રાઈટ. 30મા મહિનામાં 2.5 વર્ષ ઉપરનો ટાઈમ. રાઈટ. સ્ટીલ વી આર એબલ ટુ ડિપ્લોય, મતલબ કે ઘણા બધા પુણ્ય કર્મો થયા છે, ઘણા બધા પાપ કર્મો નષ્ટ થઈ ગયા છે, થોડો ઘણો મોહ પણ ગયો છે. રાઈટ. એટલે ભગવાનના વિશે સાંભળવું એ એમની બહુ મોટી સેવા છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ. રાઈટ. શરૂઆત જ શ્રવણમથી થાય છે. જો સાંભળવાની ઈચ્છા થઈ તો ચોક્કસ સમજવું કે પાપ કર્મો ઓછા થયા છે અને પુણ્ય કર્મો વધ્યા છે. રાઈટ. બહુ મહત્વનું છે. આ ટીટોડીની વાર્તા બધાને ખબર હશે, મે બી કાલે શરૂઆત કરીશું એનાથી. સાધિભૂતમ આદિદૈવમ મામ સાધિ યજ્ઞમ ચય વિદુ પ્રયાણ કાલે ચ અપી મામ એ વિદુર્યુક્ત ચેતસ. જે મનુષ્ય મને, પરમેશ્વરને, મારી પૂર્ણ ચેતનામાં રહીને મને એટલે શ્રી કૃષ્ણજીને, જગતનો, દેવોનો અને યજ્ઞનો સર્વ પદ્ધતિઓનો નિયામક, કંટ્રોલર જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. અર્જુનજી બહુ હોશિયાર છે, આ શબ્દ પકડી લેશે. આદિભૂત, આદિદૈવ, આદિ યજ્ઞ, પ્રયાણ કાલે, આ બધું પકડીને આ બધા પ્રશ્નો એ આવતા અધ્યાયમાં પૂછી લેશે. રાઈટ. જીવતા જીવ જો આપણે જાણીશું એમને કંટ્રોલર તરીકે, તો મરતી વખતે પણ જાણી શકીશું. With that, this chapter is complete. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. પિતા કી જય. સદગુરુ કી જય. યસ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. કૃષ્ણ હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. આપ સર્વને વિનંતી છે કે આવતી બેચની જાહેરાત થઈ ગઈ છે. પ્લીઝ ડુ રિપીટ. અને આપણે સાથે આવો અવસર મળે કે આપણે ભગવદ્ ગીતાના શબ્દોને, ભગવાનના શબ્દોને સાથે જ ચર્ચા કરી શકીએ. ઓકે. ઇફ ધેર ઇઝ નો અધર ક્વેશ્ચન. હા, બહુ મહત્વની જાહેરાત છે કે કાઉન્સેલિંગ સેવા છે 1-to-1 ની. કોઈને જોઈતી હોય તો કહી શકે છે, અથવા તો આ બેચ પૂરી થશે પછી ચોક્કસ કરશું આપણે. અને બીજું છે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ, કે જે આ બેચ આખો કોર્સ ચલાવી રહ્યા છે, એ ગુજરાતમાં યાત્રા કરી રહ્યા છે. તો તમારામાંથી જે કોઈને પણ મળવાની ઈચ્છા હોય, અમદાવાદ, બરોડા, સુરત, એ 3 તો પ્લેસ નક્કી જ છે. તો એમાંથી હોય તો મેસેજ આવશે ગ્રુપમાં, તમે એમાં તમારું નામ લખી શકો છો. ભગવાનના શુદ્ધ ભક્ત છે, એમના દર્શન કરવા, એના મોઢેથી સાંભળવું, ભલે માહિતી એ જ હોય, આપણને ખબર છે કે હરે કૃષ્ણ મહામંત્રનું મહત્વ બહુ છે, પણ જ્યારે યોગ્ય વ્યક્તિના મોઢેથી સાંભળીએ ત્યારે આપણા હૃદયમાં તીરની જેમ ઉતરી જાય છે. And it goes deep and deep and deep, right? So please take this opportunity
અને એમના દર્શનનો, કીર્તનનો, સત્સંગનો લાભ લેજો, રાઈટ, અને એ રજીસ્ટર કરાવજો. અને હા, જે કોઈને પણ ઈચ્છા હોય આમાં કન્ટ્રીબ્યુટ કરવાની, મહિને એટલીસ્ટ 500 થી શરૂઆત થાય છે સુદામા સેવા, તો યુ કેન ડુ ધેટ સેવા. ઓકે, ચાલો. ઇફ there is no question, then we can conclude today. Hare Krishna. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.